આપણે શરૂ કરીએ આજે શ્રી નમાનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત જે ઇસ્કોન મંગલુરુના પ્રમુખ છે અને એમના દ્વારા આયોજિત ઓનલાઈન કોર્સ આપણે ભગવદ્ ગીતાના આપણે એક્સપ્રેસ એટલે કે ફાસ્ટ લેવલ 2 ના કોર્સમાં અત્યારે જોડાયેલા છીએ અને એમાં આપણે અત્યારે ગઈકાલ સુધી 8મા અધ્યાયના પાર્ટ 1 એટલે કે 13 શ્લોક સુધી કવર કરેલું હતું અને આજે આપણે 14 થી 28 શ્લોક સુધી કવર કરશું. તો આપ સૌનું ફરીથી આપ સૌના આ ઓનલાઈન ક્લાસમાં સ્વાગત છે અને આપણે મંગલાચરણથી શરૂ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપં કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકम्. વંદેહમ શ્રીગુરુ શ્રીયુતપદકમલં શ્રીગુરૂन् વૈષ્ણવાनं ચ શ્રીરૂપં સાગ્રજાतं સહગણ રઘુનાથન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજનસહિतं શ્રીકૃષ્ણ ચૈતન્ય દેવં શ્રીરાધાકૃષ્ણપાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभयश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने. नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु जी. हरे कृष्ण सर्वेने. श्रीला प्रभुपाद की जय. श्री राधा हरे गोविंद कृष्ण प्रभु जी. प्रभु जी हरे हरे कृष्ण कृष्ण प्रभु माता जी. जी. हरे कृष्ण प्रभु जी. धन्यवाद हरे प्रणाम. कृष्ण प्रभु जी. हरे कृष्ण. हरे कृष्ण सर्वेने. प्रभु जी. ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને આજે આપણે થોડુંક રિકેપ કરી લઈએ. ગઈકાલે જે આપણા 8મા અધ્યાયના પાર્ટ 1 માં આપણે 1 થી 13 શ્લોક જે કવર કર્યા હતા. અધ્યાયનું નામ હતું આપણે અક્ષર બ્રહ્મ યોગ અને એ દ્વારા આપણે ભગવત પ્રાપ્તિ કેવી રીતે કરી શકીએ, ભગવત પ્રાપ્તિ કરવા માટેના આપણે શું પ્રયાસો કરવા જોઈએ અને એ પ્રયાસોમાં આપણે જો આગળ વધીએ, આપણે સરસ રીતે ખનથી, મહેનતથી, પૂરી લાગણીથી, આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધાથી, તો ભગવાન એના આપણને પરિણામ સ્વરૂપ શું આપે છે કે આપણે ભગવાનનું ધામમાં પહોંચી શકીએ છીએ. એટલે કે આ રીતે આપણે ભગવત પ્રાપ્તિના પ્રયાસો કરી શકીએ આપણે, તો પછી ભગવાન એના પરિણામ રૂપે આપણને ભગવત પ્રાપ્તિ કરાવે છે. અને આપણે શોર્ટમાં બધા સ્લાઇડ થોડી રિકેપ કરી લઈએ. આપણે જોઈએ છીએ કે અલગ અલગ આપણે 6 વિભાગમાં આપણે 8મો અધ્યાય વિભાજિત થયેલો છે. તો આપણે પહેલા 3 પાર્ટ લીધેલા હતા, એટલે કે 1 થી 13 શ્લોક. એનું પણ આપણે જો સબ ડિવિઝન કરીએ તો પહેલા 1 થી 4 શ્લોકમાં જે અર્જુનના પ્રશ્ન હતા અને ભગવાન શ્રી કૃષ્ણ એના જે જવાબ આપે છે એ જોઈએ. પહેલા શ્લોકમાં અર્જુન 5 પ્રશ્ન પૂછે છે. શ્રી કૃષ્ણ. ઓકે. બીજા શ્લોકમાં પછી ફરીથી અર્જુન 3 પ્રશ્ન પૂછે છે અને ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને ચોથા શ્લોકમાં આપણે કનેક્ટિંગ બી જોયું હતું કે અર્જુનના જે 8 પ્રશ્નો ક્યાંથી ઉદ્ભવ્યા હતા, તો કે 7મા અધ્યાયના 29મા અને 30મા શ્લોકમાંથી અર્જુનના 8 પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. પછી ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા અને ચોથા શ્લોકમાં જવાબ આપે છે. એમાં જે પહેલા 7 પ્રશ્નોના જવાબ હતા એ સંક્ષિપ્તના રૂપમાં આપી દે છે. એટલે કે 8મો જે પ્રશ્ન હતો, છેલ્લો પ્રશ્ન, જે ભગવાન શ્રી કૃષ્ણ ડિટેલમાં સમજાવે છે 5મા શ્લોકથી, કે અંતકાળે અથવા પ્રણય કાલે કેવી રીતે આપણે ભગવાનને યાદ કરી શકીએ. કેવળ અને કેવળ જો ભગવાનને યાદ કરીએ તો આપણે ભગવાનની પ્રાપ્તિ કરી શકીએ છીએ. અને ભગવાન એકમાં આપણને ગેરંટીની સાથે કહે છે કે એમાં લેશ માત્ર સંદેહ નથી. પણ એ કરવા માટે પણ આપણે શું કરવું જોઈએ એનો ઉપાય પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. એટલે કે માની લો જે લોકો આવી રીતે ભગવાનનું નામ લઈને શરીર છોડે તો એને શુદ્ધ ગતિ પ્રાપ્ત થાય છે. પણ જો એનું ભગવાનનું નામ લેતા લેતા ન છોડે અને બીજા કંઈક અલગ અલગ વિચારો એના મનમાં આવે તો એની ગતિ શું થાય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. એના સંદર્ભમાં આપણે ભરત રાજાની સ્ટોરી લીધેલી હતી અને જે લોકો ભગવાનનું નામ સ્મરણ કરીને ભગવાનને પ્રાપ્તિ કરે છે એના સંદર્ભમાં આપણે
અજામિલની પણ સંક્ષિપ્તમાં સ્ટોરી લીધેલી હતી. પછી આપણે જોઈએ કે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જો મરતી વખતે કેવળ અને કેવળ ભગવાનનું નામ સ્મરણ કરવું હોય તો આપણે આજીવન પ્રયાસ કરવો પડે છે. આપણે કન્ટિન્યુઅસલી સતત નિરંતર આપણે ભગવાનનું નામ સ્મરણ કરવું પડે છે. ભગવાનને આપણી સાથે રાખવા પડે છે. ભગવાનને આપણે સાથે ચાલીને ભગવાનને જોડાઈને આપણે રાખીએ તો જ આપણે કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરી શકીએ. એના સંદર્ભમાં એક આપણે બોક્સ લાઈફનો પણ દાખલો લીધેલો હતો. પછી આપણે જોઈએ છીએ કે 8મા શ્લોકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે જો આવી રીતે કન્ટિન્યુઅસલી ભગવાનનું સ્મરણ કરીએ તો ભગવાનના દૂતો આપણને લેવા આવે છે અને ભગવાનના ધામમાં આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. એમાં પણ ભગવાન આપણને ગેરંટી આપે છે તે નિશ્ચિતપણે મને પ્રાપ્ત કરે છે. એના સંદર્ભમાં પછી એમાં વિષ્ણુ દૂતો છે બધા અજામિલને આપણે દાખલો અને સ્ટોરી લીધેલી હતી પ્રમાણે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણે કેવી રીતે કન્ટિન્યુઅસલી નિરંતર ભગવાનનું સ્મરણ કરવું જોઈએ એનો ઉપાય પણ આપણને બતાવે છે. એટલે કે ભગવાનને આપણે દ્વિભુજા રૂપમાં, શરીરધારી રૂપમાં, એક વ્યક્તિ રૂપમાં આપણે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ. અને જે ભગવાન અલગ અલગ બધાના પોતાનું ઐશ્વર્ય બતાવે છે કે સર્વજ્ઞ, પુરાતન, નિયંતા, આવી રીતે બધી રીતે ભગવાનને આપણે માનીને ભગવાન હંમેશા સર્વસ્વ છે, બધા કારણોના કારણ છે, તો જ આપણે એવી રીતે ભગવાનને સાથે રાખી શકીએ, માની શકીએ. અને આવી રીતે ભગવાનનું સતત ચિંતન કરીએ તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. પછી 10મા, 11, 12મા અને 13મા શ્લોકમાં આપણે શોર્ટમાં એને ડિસ્ક્રાઇબ કર્યું હતું, કારણ કે મોસ્ટલી આપણે આજની તારીખમાં પણ રિલેવન્ટ નથી, આપણા માટે પણ યોગ્ય નથી અને આપણે કરી પણ શકતા નથી. ઇમ્પોસિબલ જેવું છે, એટલે કે કહી શકીએ કે નેક્સ્ટ ટુ આપણે ઇમ્પોસિબલ જેવું આપણે કરિયર માટે બાધ્ય બી છે ઘણી જગ્યાએ તો કળિયુગમાં બધી સાધના અને તપસ્યા. અને એ મોસ્ટલી રિલેટેડ શું છે, અષ્ટાંગ યોગ અથવા હઠ યોગના રિલેટેડમાં છે. તો એનો પણ આપણને ભગવાન શ્રી કૃષ્ણ 4 શ્લોકમાં સંક્ષિપ્તમાં બતાવે છે કે કેવી રીતે એની પ્રથા છે અથવા કેવી રીતે એની સિસ્ટમ છે. કે આખી આપણને પ્રોસેસ બી બતાવે છે. થોડું ઘણું આપણે છઠ્ઠા અધ્યાયના લિંકઅપમાં બી સમજ્યા હતા કે ભાઈ કેવી રીતે આ બધું આપણે અષ્ટાંગ યોગને બધું આપણે આને ફોલો કરીને પ્રાપ્ત કરી શકીએ. તો આ 10મો, 11મો ઓમકારનું આપણે સ્મરણ કરવાનું, બધી ઇન્દ્રિયોને આપણા દ્વાર બંધ કરવાના, આપણે ઇન્દ્રિયોના વિષયોમાંથી આપણે વિરક્તિ કેળવવાની, એ બધું ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે પછી આજે આપણે જોશું 14મા શ્લોકથી. એટલે કે અહીંયા આપણે સમાપ્ત કર્યું હતું અને ત્યાર પછી પ્રશ્નોત્તરી લીધી હતી આપણે, અને આજે આપણે 14મા શ્લોકથી શરૂ કરશું. તો એટલે કે ચોથો વિભાગ શું છે, તો કે શુદ્ધ ભક્ત દ્વારા કૃષ્ણનું સ્મરણ. એટલે કે જે ભગવાનના શુદ્ધ ભક્તો છે, ભગવાનના પવિત્ર ભક્તો છે, કન્ટિન્યુઅસલી નિત્ય સ્મરણ ભગવાનનું કરે છે, નિરંતર ભગવાનનું સ્મરણ કરે છે, તો એ કેવી રીતે કરે છે અને એને ભગવાન શું શું આપે છે એ આપણને 14મા, 15મા અને 16મા 3 શ્લોકમાં ભગવાન આપણને બતાવશે. હે પૃથાપુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે મારું નિરંતર સ્મરણ કરતો રહે છે. અનન્ય ભાવે એટલે કે આપણે 12મા અધ્યાયમાં જોશું કે ભક્તિના યોગના ભગવાન શ્રી કૃષ્ણ 6 લેવલ બતાવે છે. આ બધા લેવલ 1માં તો શોર્ટમાં કવર કરેલું જ હશે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલું જે લેવલ છે અનન્ય ભક્તિથી શરૂઆત કરે છે. તો અહીંયા એ જ કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, એટલે કે અનન્ય ભાવે નિરંતર, એટલે કે કન્ટિન્યુઅસલી, સતત, વિધાઉટ એની બ્રેક, કમ વોટ મે, નિરંતર મારું સ્મરણ કરતો રહે છે, તે માટે હું સુલભ છું. એટલે કે શું ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા એક રીતે બતાવે છે કે પોતે અવેલેબલ છે. કોને? તો કે ભગવાનના શુદ્ધ ભક્તોને, જે કન્ટિન્યુઅસલી સતત ભગવાનનું સ્મરણ કરે છે અને ભગવાનને યાદ કરે છે. સાથે એનું કારણ બી બતાવે છે, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. તો આના સંદર્ભમાં છે ને આપણે એક દાખલો લઈએ કે ભગવાન કેમ એમ કે છે કે હું અવેલેબલ છું અથવા તો સુલભ છું. જેમ કે પહેલાના વખતમાં શું હતું કે માની લો કોઈ સગપણ ગોઠવવાનું હોય ને છોકરા છોકરીઓના, તો પેલા એના વડીલ લોકો છે ને એકબીજાના સંપર્કમાં આવે. પેલા તો વાયા મીડિયા એકબીજાના આપણે માગું નાખીએ, પછી વડીલ લોકો એકબીજાના સંપર્કમાં આવે, એ લોકો મળે, ચર્ચા કરે, વડીલ લોકો જઈને એકબીજાના ઘરે જોઈ આવે, પછી એનો છોકરાને કે છોકરીને આપણે ઓફિસ કે કંઈક હોય તો એને ત્યાં જઈને જોઈ આવે, પછી જઈને છે ને બધાને બધું યોગ્ય લાગે ત્યારે જઈને છોકરા છોકરીને મેળવવાનો આપણે અવસર એ લોકો ગોઠવતા. આજકાલના ટ્રેન્ડ આખો ઉલટો થઈ ગયો છે આપણે. પણ તો એ જ રીતે આપણે સમજી શકીએ છીએ કે જ્યારે આવી રીતે છોકરા છોકરીને મળવાનું એકદમ છેલ્લે આવતું, એટલે કે પેલા વડીલ લોકોને બધું શું જોતા, છોકરાનું ઐશ્વર્ય જોતા, છોકરાનું કુટુંબ કેવું છે, એનું વર્તન કેવું છે, કઈ ઓફિસમાં કામ કરે છે, કેવી રીતે કામ કરે છે, એ બધું જઈને જોતા. તો જે લોકો આપણે જેમ ગઈકાલે 13મા શ્લોકમાં 10, 11, 12, 13 શ્લોકમાં જોયું ને,
એ લોકો શું છે, નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં, એટલે કે ભગવાનને એનો ઐશ્વર્યમાં એ લોકો, આપણે ભગવાનની પ્રકાશ, શક્તિ, ઉર્જા એમાં એ રીતે એમાં આકર્ષિત થાય છે અને એમાં એ લોકોને એ જોવાનો પ્રયત્ન કરે છે. એમાં એ લોકો મળીને ભગવાનની પ્રાપ્તિ કરવાની કોશિશ કરે છે અથવા તેમાં વિલીન થવાની કોશિશ કરે છે. એટલે કે એ લોકો માટે છે ને ભગવાન ત્યારે અવેલેબલ નથી હોતા, પણ એ લોકો શું સમજે છે કે ભગવાન એક ઉર્જા છે, શક્તિ છે, એટલે હું એમાં પ્રાપ્ત કરી લઉં અથવા હું એમાં વિલીન થઈ જાઉં એટલે કે મેં ભગવાનને મળી લીધા. પણ સાચું મળવાનું તો શું છે, ભગવાનને આપણે જ્યારે સેવામાં આપણે એમાં પરોવાઈએ ત્યારે, એટલે કે જ્યારે સાચી રીતે છોકરા છોકરીઓ મળે ત્યારે આપણે કહી શકીએ કે ભાઈ ચાલો હવે સગપણની સારી રીતે વાત આગળ વધી રહી છે, બંનેની સહમતીને થાય. તો એ જ રીતે અહીંયા જ્યારે ભક્ત ભગવાનને મળે છે ને, ભગવાનની નિરંતર સેવા કરે છે ને, ત્યારે ભગવાન છે ને કહે છે કે હું અવેલેબલ છું. નહીં તો ભગવાન જે નિરાકાર નિર્વિશેષ રૂપમાં જે લોકો ભગવાન પ્રાપ્તિ કરવાની કોશિશ કરે છે એના માટે ભગવાન અવેલેબલ નથી. ભગવાન શું વિચારે છે, તો એ તો મને શક્તિ સમજે છે ને, એ મને ઉર્જા સમજે છે ને, એ મને પાવર શક્તિ છે ને સમજે છે ને, ઓકે ચલો એ તો મેં આપી દીધું, એ તો મારું બધી જ જગ્યાએ છવાયેલું છે, આકાશ તરીકે હું છવાયેલું છું, પવન તરીકે બધે છું, સૂર્યના પ્રકાશ તરીકે બધે છું, જો એને એ જોતો હોય તો એ તો બધી જ જગ્યાએ છું, ઓકે એ મળી ગયું એને. પણ જે ભગવાનના સાચા ભક્ત છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું એને અવેલેબલ છું, એટલે કે સુલભ છું. તો આ રીતે આપણે સમજી શકીએ છીએ કે ભાઈ સારી રીતે જો આપણે ભગવાનને પ્રાપ્ત કરવા હોય તો ભગવાનના દ્વિભુજા રૂપ શરીરધારી રૂપમાં આપણે જો ભગવાનની ભક્તિ કરીએ, સેવા કરીએ, પ્રાર્થના કરીએ, ત્યારે જઈને ભગવાન આપણને અવેલેબલ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 15મા શ્લોકમાં કહે છે, એના આગળ પહેલા આપણે જોઈએ કે ભાઈ આપણને ઘણીવાર શું છે, આવી રીતે આપણે વિચારી તો લીધું, મનમાં દ્રઢ નિશ્ચય કરી લીધો કે મારે કન્ટિન્યુઅસલી સતત ભગવાનનું નામ સ્મરણ કરવું છે, ગમે તે કાર્યમાં હું પરોવાયેલો હોઉં, બેક ઓફ ધ માઇન્ડ મારા સબકોન્શિયસ માઇન્ડમાં ભગવાનની સાથે રાખીશ, ભગવાનને સાથે ચાલીશ અને હું ભગવાનનું નામ સ્મરણ કરીશ. પણ મરતી વખતે આપણો જે શરીર જે છે એ શરીર શું છે, આપણા હાથમાં તો કંટ્રોલમાં રહેતું નથી ને, ગમે તેટલી કાળજી રાખીએ તો બી. આપણે આખી જિંદગી બી ઘણી બધી આપણા શરીરની કાળજી રાખીએ છીએ અને થોડી ઘણી કાળજી રાખવી પણ જોઈએ, કારણ કે આ શરીરના માધ્યમ દ્વારા જ તો આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ ને. પણ અંતકાળે જેમ આપણે કહીએ ને કે જન્મ મૃત્યુ જરા વ્યાધિ થવાની જ છે, તકલીફો બધી આવવાની છે, ઘડપણ નહીં બધાની, તો ઘડપણમાં ઘણીવાર આપણું શરીર ન ચાલી શકે, આપણો દિમાગ ન ચાલી શકે, આપણી સ્મરણ શક્તિ ન ચાલી શકે, અથવા તો આપણને ભગવાનનું જે નામ લેવાનું હોય, કન્ટિન્યુઅસલી જાપ અથવા સતત નામ લેવાનું, આપણે સ્મરણ કરવાનું હોય, આપણા ગળામાં કોઈ પ્રોબ્લેમ આવી જાય અથવા તો એવી રીતે આપણે બોલી ન શકીએ, કાંઈક નાના રકમના પ્રોબ્લેમ આવી શકે બધાને, અને જો સદભાગી યોગ્ય તો થઈ બી શકે. તો એના સંદર્ભમાં છે ને એક રાજા કુલશેખર હતા, તો એની મુકુંદ માલા કરીને એક સ્ત્રોત છે. આપણે કોઈને આમાં થોડું ઘણું વધારે ઓર ડિટેલમાં જવું હોય તો યુટ્યુબમાં જોજો, મુકુંદ માલા સ્ત્રોત કરીને ટાઈપ કરજો, આખા ઘણા બધા વિડીયોઝ બી એમાં આવે છે તમારે. તો એ એકવાર ભગવાનને પ્રાર્થના કરે છે કે હે ભગવાન કૃષ્ણ, મારા મન રૂપી રાજહંસને આપના ચરણો રૂપી કમળની દાંડીઓની ઝાડમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે, શું કામે, તો કે મૃત્યુ સમયે મારો કંઠ જ્યારે વાત, પિત્ત અને કફથી, એટલે કોઈ પણ પ્રોબ્લેમ હોઈ શકે, રૂંઘાઈ ગયો હશે, ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? કારણ કે ભગવાને શું કામે શું કીધું કે જે નિરંતર મારું સ્મરણ કરે છે એના માટે હું સુલભ છું. તો રાજા કુલશેખરનો સરસ મજાનો પ્રશ્ન છે અને એ પ્રશ્ન આપણને બધાને પણ અત્યારે રિલેવન્ટ છે. આપણા બધાને કંઈક ને કંઈક એવી તકલીફ હોય જ આપણને રોજબરોજની લાઈફમાં, અને પણ જ્યારે બુઢા થઈએ, ઘડપણ આવે તો આમાંથી કાંઈ પણ તકલીફ આપી શકે. આપણી યાદશક્તિ જ આપણી વહી જાય ઘણીવાર આપણે બોલી ન શકીએ બરાબર, ઘણીવાર આપણે જાપ ન જપી શકીએ, હાથ પગ ન ચાલતા હોય, કાંઈ બી વોટ એવર ઇટ ઇઝ. તો એના સોલ્યુશન રૂપે ભગવાન શ્રી કૃષ્ણ પણ બહુ સરસ જવાબ આપે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યદि વાતાદि દોષ के कारण मृत्यु के समय मेरा भक्त मेरा स्मरण नहीं कर पाता, એટલે કે આવો કોઈ પણ પ્રોબ્લેમ આવી શક્યો બુઢાપાના કારણે, અને મારો ભક્ત જો ત્યારે મારું સ્મરણ નહીં કરી શકે, યાદ ન કરી શકે, नहीं कर पाता, तो मैं उसका स्मरण कर उससे परम गति प्राप्त करवाता हूँ. ભગવાન શ્રી કૃષ્ણ બોલો કેટલી સરસ આપણને પ્રોમિસ આપે છે, કેટલી દરકાર કરે છે, કેટલી કેર કરે છે એના ભક્તોની, કે જો કોઈ ભક્ત નિરંતર ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોય, કોઈ કારણસર, ઘણીવાર થઈ શકે અંત સમયે ભગવાનને યાદ કરવાનું રહી જાય, એટલે કે ઇન્ટેન્શનલી નથી રહી જતું પણ એના કોઈ શરીર દોષના કારણે રહી જાય, તો ભગવાન આપણને પ્રોમિસ આપે છે કે ભાઈ હું મારા ભક્તને યાદ કરું છું. બોલો
અને એને પરમ ગતિ પ્રાપ્ત કરવાતા હોય, એટલે કે એને પરમ ગતિ ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે. તો આપણે સમજી શકીએ છીએ કે ભગવાન જે આપણને કે ને અલગ અલગ બધી જે ગેરંટીઓ આપે છે આ અધ્યાયમાં, કેટલું સાથે સાથે આપણને એશ્યોરન્સ બી છે. આપણને કેટલો દ્રઢ વિશ્વાસ અંદર બેસી જાય કે જો આટલું સરસ રીતે આપણે કરીએ, ભગવાનનું નામ સ્મરણ કરીએ, અંતકાળે ભગવાન મારી કેર કરશે, ભગવાન મને યાદ કરશે, ભગવાન ભૂલતા નથી કોઈને, અને એના જે પ્રિય ભક્તો છે એને કદી ભૂલતા નથી આપણે. એટલે કે આપણે ભગવાનના છે ને ભક્તોના એકદમ આપણે જે હોટ લિસ્ટ હોય ને એમાં આપણું જો નામ મુકાવી શકીએ ને, અંકિત કરાવી શકીએ ને, તો આપણે સાચી આપણે કહીએ કે પ્રાપ્તિ કરી શકાય. હવે પછી જોઈએ આપણે 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને પ્રાપ્ત કર્યા પછી, એટલે કે આવી રીતે જો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ તો મહાત્મા જનો કે જેવો ભક્તિ યોગી છે, અહીંયા ક્યાંય આપણે હઠ યોગી પછી આપણે અષ્ટાંગ યોગી નથી કહેતા ભગવાન, એકદમ સ્પષ્ટ આપણને કહે છે કે જે ભક્તિ યોગી છે, એટલે કે જે ભગવાનની ભક્તિ કરે છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત લીધી છે. એટલે કે અહીંયા બે ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે સૌ પ્રથમ તો શું છે, આ જે જગત છે ને એ દુઃખમય છે, એ આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓર ડિટેલમાં બતાવશે. અને બીજી ચીજ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્પષ્ટ કરીને બતાવે છે કે જે લોકો આવી રીતે ભગવાનની ભક્તિ કરીને ભગવાનનું ધામ પ્રાપ્ત કરી લે છે અને ભગવાનને પ્રાપ્ત કરી લે છે, ત્યાર પછી આ જગતમાં ફરી પાછા આવતા નથી, જે આ દુઃખથી ભરેલું છે આપણે. કારણ કે એને પરમ સિદ્ધિ, ટોપ મોસ્ટ ગોલ જે છે પોતાની લાઈફનો, મનુષ્ય જીવનનો આપણો જે ટોપ મોસ્ટ ગોલ આપણે શું હોય તો કે ભાઈ ભગવાનને પ્રાપ્ત કરવાનું, ભગવાનના ધામમાં જવાનું, વૈકુંઠ લોકમાં જવાનું, કૃષ્ણ લોકમાં જવાનું આપણે. તો આ રીતે જે લોકો ભગવાનને ધામમાં પ્રાપ્ત કરી લે છે એ લોકો ફરીથી પાછા આવતા નથી. તો એવી જ રીતે જેમ ફોટામાં વર્ણવેલું છે, આ આપણે ધ્રુવ મહારાજ છે અને એમની પાછળ એમની માતા છે. કારણ કે સૌ પ્રથમ એમની માતા એને કીધેલું હતું કે જો તારે આવી રીતે સ્થાન પ્રાપ્ત કરવું હોય તો તારે વિષ્ણુ ભગવાનની ભક્તિ કરવી પડશે. અને પછી જયારે ધ્રુવ મહારાજ હઠ લે છે અને રસ્તામાં પછી એને નારદ મુનિ મળે છે, ત્યારે નારદ મુનિ પહેલા એને બહુ બાળક હતા, 5 વર્ષના બાળક હતા, એને સમજાવે છે કે આવી હઠ ન લેવાય. પણ પછી જયારે ધ્રુવ મહારાજ નથી માનતા ત્યારે નારદ મુનિ એને મંત્ર આપે છે અને એ રીતે ધ્રુવ મહારાજ સિદ્ધિ પ્રાપ્ત કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરે છે. તો જયારે એ વૈકુંઠ લોકમાં જાય છે ત્યારે એના ગુરુ તરીકે આપણે કહી શકીએ કે પેલા પ્રથમ માતાએ એને કીધું હતું ને કે તારે વિષ્ણુ ભગવાનની ભક્તિ કરવી પડશે. પછી આપણે બીજા ગુરુ એના નારદ મુનિ મળ્યા, જેને એમને મંત્ર આપ્યો. તો આવી રીતે એમની જે ગુરુ હતા એ પણ પછી પાછળ આવે છે, એમની માતા પણ આવી રીતે ભગવાનના ધામમાં પહોંચે છે. એટલે કે આ દ્વારા આપણે સમજી શકીએ છીએ કે આપણા ગુરુનો પણ આપણા આધ્યાત્મિક જીવનમાં બહુ મહત્વનો ફાળો હોય છે. એ જ આપણને માર્ગદર્શન આપે છે, એ સલાહ સૂચન આપે છે આપણને, અને એના દર્શાવેલા માર્ગ ઉપર જો આપણે ચાલીએ તો પણ આપણા માટે ભગવત પ્રાપ્તિ બહુ સહજ થઈ જાય છે, બહુ સહેલી થઈ જાય છે, અથવા તો ભગવાનની કૃપા આપણા ગુરુના મારફત દ્વારા ઓટોમેટિકલી વરસવા માંડે છે આપણા ઉપર. હવે પછી આપણે 5મો ભાગ લઈશું કે હવે 16મા શ્લોકમાં જે ભગવાન બતાવે છે ને કે આ દુઃખમય જગત, તો એના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે અર્જુન, આ ભૌતિક જગતમાં એટલે કે આ સૃષ્ટિમાં સર્વોચ્ચ લોકથી એટલે કે ઉચ્ચતર લોકથી માંડીને નિમ્નતમ સુધીના કેટલા લોક છે આપણે એ પણ જોશું. મારા ખ્યાલથી લેવલ 1માં બધા કવર કરેલું હશે. કેટલા લોક છે ટોટલ સર્વોચ્ચ થી નિમ્નતમ સુધી? 14 લોક. 14 લોક. સરસ, ધન્યવાદ. એટલે કે ઉપરથી લઈને નિમ્નતમ સુધીના બધા જ દુઃખોના સ્થાન છે. આમાં ક્યાંય દુઃખ નથી. ભગવાને ઓલરેડી લેબલ લગાડેલું જ છે આપણે, દુઃખાલયમાં શાશ્વતમ. ક્યાંય આમાં આપણને સુખ મળવાનું જ નથી આપણને, કે જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. અને એમાં 4 વ્યાધિ કઈ છે તો કે આધિ, ઉપાધિ, એટલે કે ત્રિવિધ તાપ જે કે છે ને, આધિ, વ્યાધિ ને ઉપાધિ કન્ટિન્યુઅસલી રહેવાની જ છે. અથવા તો જન્મ મરણ જરા વ્યાધિની આપણને તકલીફો રહેવાની જ છે કન્ટિન્યુઅસલી. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનઃજન્મ પામતો નથી. એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે આગલા શ્લોકમાં વર્ણવ્યું ને કે આ દુઃખમય જગતમાં ફરી પાછો આવતો નથી, એનું થોડું ડિટેલમાં વર્ણન કરીને આપણને સમજાવે છે કે આ બધા લોકમાં 14 લોકમાં ઉપરથી લઈને નીચે સુધી 14 લોકમાં દુઃખ જ છે, ક્યાંય એમાં સુખ નથી. અને એમાં એક આપણને શોર્ટમાં તકલીફ પણ મળાવે છે કે વારંવાર જન્મ મૃત્યુ બી આપણું થયા જ કરે છે. પણ જો રીતે ભગવાનનું જે ધામ પ્રાપ્ત કરે છે,
શુદ્ધ ભક્તો દ્વારા જેને ભગવાનનું ધામ પ્રાપ્ત થઈ જાય છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ફરીથી પાછી એની જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં એ ફરતો નથી અથવા તો પુનઃજન્મ એ પ્રાપ્ત કરતો નથી. હવે આ જયારે ભગવાન કીધેલું છે ત્યારે આપણે જોઈએ કે આપણે આ મૃત્યુ લોકમાં અત્યારે જે રહીએ છીએ, આપણે લોકો આખી જિંદગી આપણે શું બે ચીજ પ્રાપ્ત કરવામાં આપણે કાઢી નાખીએ છીએ? કોણ કહેશે મને? આખી જિંદગી આપણે એના માટે પ્રયાસો કરીએ છીએ બે ચીજ પ્રાપ્ત કરવા માટે. પૈસો અને પ્રતિષ્ઠા. ધન અને પ્રતિષ્ઠા. પૈસો અને પ્રતિષ્ઠા. જોકે જય શ્રી માતાજી. ભાવિન પ્રભુજી શું કહેશો આપ? ધન અને ખ્યાતિ. ધન અને ખ્યાતિ. ઓકે, એ જ પૈસો અને પ્રતિષ્ઠા થઈ ગઈ. પ્રતિષ્ઠા. ઓકે, બીજો કોઈ જવાબ આપણી પાસે? ઓકે, અચ્છા, હવે મને કયો, પૈસો આપણે શેના માટે મેળવવા માટે? પૈસાની પાછળનું કારણ શું? પૈસાની પાછળનું કારણ શું? બરોબર. આ ભૌતિક જગતમાં અસ્તિત્વ ટકાવી રાખવા માટે તેને સંઘર્ષ કર્યા ભૌતિક જરૂરિયાતો પૂરી કરવા માટે. જગતમાં અસ્તિત્વ ટકાવી રાખવા માટે સંઘર્ષ કર્યા કરીએ છીએ. ભવિષ્યને આપણે પ્રોટેક્ટ કરવા માટે, સેફ કરવા માટે. ચાલો, પરેશ પ્રભુજીએ કીધું સુખ પ્રાપ્ત કરવા માટે. એટલે કે ટૂંકમાં પૈસો એટલા માટે આપણે પ્રાપ્ત કરીએ છીએ કે અલગ અલગ ટાઈપના બધા આપણે ભૌતિક દુનિયાના સુખ મેળવી શકીએ. અને હવે પ્રતિષ્ઠા. પ્રતિષ્ઠા આપણને શું કામ હોય છે મેળવવાની? માન સન્માન જોડાય. મોહને કારણે. મોહને કારણે. મોહને કારણે, માન સન્માનને કારણે. બરોબર. હજી થોડુંક ડિટેલમાં, હજી થોડુંક અંડર જાઓ, ડીપ જાઓ. પ્રતિષ્ઠા આપણને શું? આપણા મૃત્યુ પછી પણ દુનિયા યાદ રાખે આ વ્યક્તિને. જો માનને પ્રતિષ્ઠા હોય, મૃત્યુ પછી પણ દુનિયા આપણને યાદ રાખે. હવે એક દાખલો આપું પ્રતિષ્ઠા રીતે. માની લો તમારા કોઈ આવીને વખાણ કરે, તમે તો બહુ મોટા માણસ છો, તમે ઘણી બધી ઉપલબ્ધિ પ્રાપ્તિ કરેલી છે, આવી રીતે તમે મેળવેલું છે, આટલું બધું ધન વૈભવ છે, પરિવાર સુખી છે, તો ઇમિડિયેટ તમને શું છે? આનંદ થાય પ્રભુજી. આનંદ થાય છે ને? બરોબર. ઓકે, તો બસ આ જ ચીજ છે. એટલે કે સુખ અને આનંદ, આ બે ચીજ મેળવવા, તમે બધી ચીજો મેળવવાની પાછળનું કારણ જો જોશો ને, આ બે ચીજમાં સમાયેલું છે. સુખ, શાંતિ અને આનંદ આજ આપણને હંમેશા કન્ટિન્યુઅસલી જોવે છે. બધી ચીજોના કારણમાં એ જોઈ છે આપણને. એટલે કે આપણે આખી જિંદગી આ બે ચીજ મેળવવા માટે આપણે કાઢી નાખીએ છીએ અને કેટલી મહેનત કરીએ છીએ. તો આપણે ગધેડા નો કહેવાય? મને કહો. હવે થોડુંક આપણે હાર્ડ લેંગ્વેજ યુઝ કરીએ. ભગવાન અહીંયા શું કીધેલું છે કે ભાઈ લેબલ બી મારી દીધેલું છે કે આ દુઃખાલયમાં શાશ્વતમ જ છે, આમાં દુઃખ જ દુઃખ છે. તો જે ચીજ ત્યાં છે નહીં એ ગોતવા માટે આપણે આપણી આખી જિંદગી કાઢી નાખીએ કે નહીં? બોલો, આપણે ગધેડા કહેવાય કે નહીં? બોલો, આપણે ઘણી વાર લોકોને નથી કહેતા કેવું ગધેડા જેવું કામ કરે છે, તને કોઈથી મળવાનું જ નથી, ગધેડા જેવી મહેનત કરે છે, ગમે તેટલી મહેનત કરી લે, તને કોઈથી મળવાનું જ નથી. તો આપણે શું કરીએ છીએ? આપણે પણ તો એ જ કરીએ છીએ ને. સુખ, શાંતિ અને આનંદ મેળવવા માટે આપણે આખી જિંદગી કેટલી મહેનત ને બધું કરીએ છીએ, પણ એ તો અહીંયા મળવાનું જ નથી આપણને. એટલે કે સૌથી પહેલા ભગવાને પોતે જ કીધેલું છે કે આ જગતમાં નથી. ઉચ્ચતરથી નિમ્નતમ ક્યાંય લોકમાં સુખ, શાંતિ અને આનંદ છે જ નહીં આપણને. પછી હવે આપણે જોઈએ કે ભાઈ માની લો આ બધું કરવા માટે આપણે પ્રયત્ન તો કરીએ છીએ, એની આ પાછળનું મેઇન કારણ શું હોય છે? શું કામ એ નથી મળતું આપણને? તો કે ભાઈ આપણે હંમેશા સરખામણી કરીએ છીએ, કોમ્પિટિશન કરીએ છીએ. ઓલાની પાસે આવી ગયું, મારી પાસે આ નથી. ઓલાની પાસે આ સારું આવી ગયું, મારે આમ લેવું છે. ઓલો વાં જઈ આવ્યો, હું નથી ગયો હજી. અદેખાઈ કરીએ છીએ અથવા તો ઈર્ષા કરીએ છીએ. આપણે આ કન્ટિન્યુઅસલી આપણને થાય છે. આપણે કહીએ ને કે આ કલયુગમાં જો મોટામાં મોટો દોષ હોય ને તો દંભ અને ઈર્ષા. આપણે પોતાના દુઃખે જેટલા દુઃખી નથી એના કરતા વધારે આપણે બીજાના સુખેથી આપણે દુઃખી થઈએ છીએ. બોલ, આજ આપણા દુઃખનું કારણ છે. અદેખાય, ઈર્ષા અને સરખામણી કરીને શું ફાયદો મળવાનો છે? કારણ કે તમે જો કોઈ ઈચ્છા આપણને પ્રાપ્ત કરવાની થાય, શું કામે થાય? ક્યાંક કોઈ ચીજ આપણે જોયેલી હોય, કોઈની પાસે હોય, કોઈ ક્યાંય જયેલું હોય, કોઈક વધારે સારું હોય, તો આપણને ઈચ્છા થાય ને જોવાની. એટલે કે આપણે તરત ને તરત ઓન ધ સ્પોટ કમ્પેરિઝન કરવા લાગીએ છીએ. અને પછી બીજું શું? જેમ કે ઘણા લોકોએ જવાબ આપ્યો ને કે પૈસા આપણે શું કામ પ્રાપ્ત કરીએ? તો કે આપણું ભવિષ્ય આપણે
સુરક્ષિત કરવા માંગીએ છીએ. એટલે કે ભવિષ્યની ચિંતામાં આપણે હંમેશા ડૂબેલા હોઈએ છીએ કે ભાઈ મારું સેલ વધશે કે નહીં, પ્રોફિટ વધશે કે નહીં, પ્રમોશન થશે કે નહીં, રિટાયરમેન્ટ પ્લાનિંગ થયું છે કે નહીં. આવી રીતે બધી અલગ અલગ ટાઈપની ચિંતાઓને આપણે લાગેલા હોઈએ છીએ. તો જે ચીજ આપણે સુખ શાંતિ અને આનંદ ગોતવા માટે મથીએ છીએ આપણે પહેલા તો એ ક્યાંય છે નહીં. અને આ જ આપણા 3 કારણો છે. એટલે કે આ બધી આપણે પોતે જ કરીએ છીએ. એટલે કે આમ કે ને કે આપણે દુઃખ ભોગવવા માટે પોતાના પગ ઉપર જ આપણે કુલાડી મારીએ છીએ આ બધી ચીજો કરીને, સરખામણી, ઈર્ષ્યા, દેખાય અને ભવિષ્યની ચિંતા કરીને. અને પગ ઉપર કુલાડી મારીને પાછા ઓર પ્રયત્ન બી ઓર કરીએ છીએ. એટલે કે કેટલું આપણે પોતાની જાતને કષ્ટ આપીએ છીએ વિચારો. અને શું કરવા માટે? તો કે ઓર ને ઓર દુઃખ ભોગવવા માટે ને. બાકી પણ આપણે જોઈ શકીએ છીએ કે આ જ રીતે બધી આપણે કેવા કાર્યમાં એમાં પ્રવૃત્ત થઈએ છીએ કે દુઃખના અલગ અલગ કારણો બી આપણે પોતે જન્માવીએ છીએ. થોડોક પૈસો ભેગો થાય તો આપણે ઉડાવ થઈ જઈએ છીએ, આલતુ ફાલતુ ખર્ચા થઈ જાય છે, આલતુ ફાલતુ આવા કોઈક આપણે પ્રવૃત્તિઓમાં અથવા તો આપણે એમાં વ્યસનમાં લાગી જઈએ છીએ. થોડો ઘણો અહંકાર આપણને આવી જાય છે, હજી ઓર પ્રાપ્ત કરવાની આપણને ઈચ્છા થાય છે. પછી એવી ખોટી સંગતો થઈ જાય છે. ક્યારેક ક્યારેક આપણા અહંકારના ભાવને કારણે આપણે બીજાને ઠેસ પહોંચાડીએ છીએ, કોઈકને બોલીને, કોઈકને કૃત્ય કરીને દુઃખ પહોંચાડીએ છીએ. આ બધું પણ શું છે? એક જાતના દુઃખના કારણો જ છે ને આપણને. એટલે કે દરેકે દરેક આપણી જો એક્ટિવિટીમાં આપણે જોઈએ ને તો આપણે આપણી પોતાની જાતને દુઃખ ઓર વધારતા જ જઈએ છીએ. અને આપણે ગોતીએ છીએ શું? સુખ શાંતિ અને આનંદ, જે ક્યાં આપણને મળવાનું જ નથી. અને એવી જ રીતે આપણે જોઈ શકીએ કે ઉચ્ચતર લોક અને બધા નરક લોક ની બધા છે એમાં પણ એ જ પ્રમત ચાલેલું છે. ઉચ્ચતર લોકમાં પણ આપણે ઘણી બધી આપણે બધા શાસ્ત્રોમાં ને બધામાં સ્ટોરીઓ છે, દેવ અને દાનવોની સ્ટોરી, અસુરો અને દેવો વચ્ચેના યુદ્ધ, કેટલા બધા યુદ્ધ થયેલા હતા. અને નરકમાં તો છે જ બધી તકલીફો. આપણે 28 ટાઈપના નરક છે. આપણે જો ગરુડ પુરાણ વાંચીએ તો આપણને ખબર પડે કે એક એક નરકમાં કેવા આપણે કર્મ કરેલા હોય છે અને આપણે તે કેવી યાતનાઓ આપણે ભોગવવી પડે છે. બધું સરસ રીતે આખું એમાં વર્ણવેલું છે આપણે. એટલે બધી જગ્યાએ દુઃખ જ દુઃખ છે આપણને. અને આ મૃત્યુ લોકમાં પણ આપણે જોઈએ છીએ કે કન્ટિન્યુઅસલી આવા બધા યુદ્ધ ને બધું ચાલતું જ હોય છે. હવે પછી આપણે આગળ જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ, જેના પહેલા આપણે 14 લોક ડેફિનેટલી આ બધા જાણો જ છો. તો આપણે એકવાર શોર્ટમાં આપણે જોઈ લઈએ. સોરી, સ્લાઇડ ઉપર નીચે થઈ જાય છે. આપણે જેમ કે અત્યારે ભૂરલોક એટલે કે મૃત્યુલોક અથવા પૃથ્વીલોકમાં રહીએ છીએ, જે આપણું વચ્ચેનું છે. ઉપરના 6 લોક આવેલા છે: ભૂવરલોક, સ્વરલોક, મહરલોક, જનલોક, તપલોક અને સત્યલોક. અને નીચેના બધા અતલ, વિતલ, સુતલ, તરાતલ, મહાતલ, રસાતલ અને પાતલ, આ બધા આપણે નરક લોક આપણે કહી શકીએ. તો આ રીતે આપણે 14 લોક છે. આઈ થિંક આ બધું ટોટલ આપણે ડિટેલમાં જાણો જ છો, ઇન્ક્લુડિંગ દેટ આપણો ગોલક ચાર્ટ ની બધું છે આપણે. હવે આપણે 5મો વિભાગ લઈએ કે આપણે જે ધામમાં પહોંચવાનું છે, એટલે કે ભગવાનના ધામમાં પહોંચવાનું છે, અને આપણે જ્યાં અહીંયા રહીએ છીએ એ બે વચ્ચે તફાવત શું છે, એ બે વચ્ચે ડિફરન્સ શું છે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ ચીજ પણ આપણને બતાવે છે. 17મા શ્લોકથી લઈને આપણને 22મા શ્લોક સુધી આપણે કહીએ ભગવાન શ્રી કૃષ્ણ બધું આપણને વર્ણવીને બતાવે છે. એટલે કે ભૌતિક વિશ્વ વર્સિસ આધ્યાત્મિક વિશ્વ. તો 17મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ આપણને વર્ણવે છે કે માનવીય ગુણના અનુસાર, એટલે કે એઝ પર હ્યુમન કેલ્ક્યુલેશન્સ, આપણી ગણતરી પ્રમાણે 1000 યુગ મળીને, હવે અહીંયા જે યુગની પરિભાષા છે એ શેના પ્રત્યે છે? તો કે ભાઈ દિવ્ય યુગ. કોઈ એક પર્ટિક્યુલર યુગ નહીં કે સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ, કલયુગ, એવી રીતે નહીં. કારણ કે આ 4 યુગ મળીને છે ને એક મહાયુગ બને છે, અથવા તો એક દિવ્ય યુગ બને છે. અને એ પરિભાષા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. એટલે કે 1000 એવા દિવ્ય યુગ, અને અલગ અલગ યુગના અલગ અલગ વર્ષો છે, આપણે જાણીએ છીએ. કોણ કહેશે અલગ અલગ બધા યુગોના કેટલા વર્ષો છે? હરે કૃષ્ણ. કલયુગ 4,32,000 વર્ષ. પછી ત્રેતા 864, દ્વાપર 864 અને ત્રેતા 1296. અચ્છા, હવે ચારેયનો સરવાળો કરો તો કેટલા આવે છે? 17,28,000 સમથિંગ 10 સમથિંગ 10 કલયુગ જેટલો આવે. 432 ગુણ્યા 10, 4,320. એટલે કે 43,20,000. ઓકે, જેનો બેકગ્રાઉન્ડ અવાજ આવે છે એ થોડુંક ન બોલે, મ્યુટ કરીને. ઓકે, એટલે કે લગભગ 43,20,000 વર્ષ ત્યાં ચારે યુગનો સરવાળો કરીએ તો આપણે, અને એને 1000 ગુણીએ
મારા ખ્યાલથી આપણા કેલ્ક્યુલેટરમાં બી આ નહીં આવે કેલ્ક્યુલેશન. 43,20,000 એના પછી આપણે 3 મીંડાઓ રગાડવાના. એટલે 43,20,000 માં કેટલા મીંડા હોય? કોઈ ફાઇનાન્સ એક્સપર્ટ કે કોઈ પ્રભુજી. હા 4 મીંડા. 43,20,000 4 મીંડા હોય, બરાબર? એટલે કે 432 પછી 4 મીંડા ને, એટલે કે 43,20,000 થઈ ગયા. 432 કરોડ. અને એના પછી હજી 3 મીંડા લગાડો, એટલે કે 432 કરોડ. 432 પછી 7 મીંડા થઈ ગયા આપણે. હવે આ જે થયું એ તમારે શું થયું તો કે ભાઈ ભગવાનનો એક દિવસ થયો. એક દિવસ મીન્સ આખો દિવસ નહીં હજી. અને પછી ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. એટલે કે 432 ગુણ્યા 2 એટલે કે 864. અને 864 પછી આપણે પાછા 7 મીંડા તો રહેવાના જ છે. એટલે કે ઈ થયો ભગવાનનો એક દિવસ બ્રહ્માજીનો. એટલે કે ઓટોમેટિકલી આપણે એક કલ્પ તરીકે આપણે કહી શકીએ. હવે આ થયું આપણે બ્રહ્માજીનો એક દિવસ. હવે એને 360 ગુણીએ એટલે આપણે થયું બ્રહ્માજીનું એક વર્ષ. અને એને પાછા આપણે 100 ગુણીએ એટલે કે થયું બ્રહ્માજીનો એક વર્ષ. તો ખાલી 864 ગુણ્યા 360 ગણો તો કેટલા આવે છે? હરે કૃષ્ણ. છે કોઈની પાસે કેલ્ક્યુલેટર? 864 ગુણ્યા 360. જી વેલુભા પ્રભુજી કેટલા આવ્યા? 3,11,040. 3,11,040. હવે આપણે મીંડા પાછળ કેટલા છોડી દીધા? 7 મીંડા. અને પાછા 100 વર્ષ. 100 વર્ષ એટલે કે એના પાછા 2 મીંડા, એટલે કે 9 મીંડા થયા ને. બસ. તો આટલું થયું આપણે બ્રહ્માજીનું આયુષ્ય. બરોબર. હવે જયારે થોડુંક બિલિયન અને ટ્રિલિયનમાં જો કન્વર્ટ કરીએ ને તો ઇઝ ઇક્વલ ટુ થાય છે 311.04 ટ્રિલિયન યર્સ બ્રહ્માજીનું આયુષ્ય. એટલે કે જે ભગવાને આપણને ગણના અનુસાર બતાવ્યું ને, આપણે અહીંયા ગુણાકાર બધું કરીને જોઈ લીધું કે ભાઈ આપણી માનવીય ગણતરી પ્રમાણે બ્રહ્માજીનું આયુષ્ય થયું 311.04 ટ્રિલિયન યર્સ. આપણે આ શોર્ટમાં કદાચ ચોથા અધ્યાયમાં લેવલ 1 માં લીધેલું હશે. અને અહીંયા આપણે પોતે ગણતરી કરીને આપણે જોઈ લીધું કે કેવી રીતે આ કેલ્ક્યુલેશન બેસેલું છે આપણે. એટલે કે આ થયું બ્રહ્માજીનું આયુષ્ય. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે બ્રહ્માજીના દિવસના આરંભ કાળે, એટલે કે બ્રહ્માજીનો જયારે દિવસ છે. હવે દિવસ અને રાત આપણે સમજી ગયા છે કે બ્રહ્માજીના કેટલા લાંબા છે. એટલે કે દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે. હવે જેમ આપણે આને કેવી રીતે આપણે સમજ્યું કે દિવસના આરંભ કાળે બધા જીવો એટલે કે 84 લાખ ટાઈપના જે બધા જીવો છે અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે. કોઈને કઈ આઈડિયા? શું આનું ઇન્ટરપ્રિટેશન આપ શું સમજો છો? આના અવ્યક્તમાંથી વ્યક્ત થવાનો મતલબ મૃત પાયો હોય તો સજીવ થાય છે. મૃત હોય સજીવ થાય છે. અચ્છા, વાહ, વેરી ઓકે. સર્જન થાય છે પૃથ્વીના સમયે. પ્રલય થાય છે. રાત્રિ દરમિયાન પ્રલય. શું કહે છે? પ્રકૃતિના 3 ગુણોમાં પાછું આવે વ્યક્તિમાંથી. સુષુપ્ત અવસ્થામાં હતા એમાંથી સર્જન થાય. બરાબર. સુષુપ્ત, આમાં એકચ્યુઅલી મૃત નહીં પણ આપણે સુષુપ્ત અવસ્થા કહેવાય. સુષુપ્ત અવસ્થામાંથી જાગ્રત અવસ્થામાં આવે છે. આપણા મગજની 3 અવસ્થા હોય છે આપણે. એટલે કે સુષુપ્ત અવસ્થામાંથી એ આપણે જાગ્રત અવસ્થામાં આવ્યો. તો આને સમજવા માટે છે ને એક આપણે દાખલો લઈએ. જેમ કે માની લો આપણે રાતના સુઈ જઈએ ત્યારે આપણે બધું સમેટી કરીને સરસ મજાનો આપણે નાઇટ ડ્રેસ પહેરી, હાથ પગ ધોઈ, ભગવાનનું નામ લઈ, ભગવાનને પ્રણામ કરી આપણે આરામથી સુઈ જઈએ. તો આપણે જયારે સુઈ જઈએ છીએ ત્યારે આપણું એક્ઝિસ્ટન્સ તો હોય જ છે ને, પણ આપણી મેન્ટલ સ્થિતિ શું હોય છે ત્યારે? આપણે સુષુપ્ત અવસ્થામાં હોઈએ છીએ ત્યારે આપણે. એટલે કે પછી જયારે આપણો બીજે દિવસે સવાર થાય ત્યારે આપણે શું જોઈએ છીએ? જાગ્રત અવસ્થામાં આવીએ છીએ ને.
ઘણીવાર આપણે શું રાતના સપના બી જોઈએ છે અને જેવા આપણે જાગ્રત થઈએ છીએ ત્યારે ક્ષણભર માટે આપણને સપનું યાદ રહે છે, કદાચ પછી પાછું સપનું આપણે ભૂલી બી જઈએ છીએ. અને આખી રાત દરમિયાન આપણને પોતાને કઈ ખબર નથી હોતું કે શું થાય છે જો આપણે ગાઢ નિંદ્રામાં ને એમાં સૂતેલા હોઈએ. આપણે કઈ અવસ્થામાં હોઈએ છીએ આપણને પોતાને ખબર હોતી નથી. તો એ આપણી સુષુપ્ત અવસ્થા થઈ. તો જ્યારે બ્રહ્માજીની પણ જ્યારે દિવસ થાય છે ત્યારે શું છે, એટલે કે દિવસના આરંભ કાઢે છે. આપણે સવારના પોરમાં કેમ જાગૃત થઈએ, તો આપણે પણ ત્યાં સુધી આખી રાતમાં ત્યારે સૂતેલા હોઈએ છીએ. એટલે કે અવ્યક્ત દશામાંથી બધા જીવો વ્યક્ત થાય છે. એટલે કે આપણે પણ ત્યારે જાગ્રત અવસ્થામાં આવીએ છીએ અને પહેલા આપણે ત્યારે સુષુપ્ત અવસ્થામાં હતા જ્યારે બ્રહ્માજીનો દિવસ થાય છે ત્યારે. અને પછી જ્યારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ એટલે કે પુનઃ ફરીથી અવ્યક્ત દશાને પ્રાપ્ત કરે છે. એટલે કે આપણે આખો દિવસ કામ ને બધું કરીએ અને જે પ્રમાણે આપણું રૂટીન ને બધું હોય, ઓફિસ જઈએ, ઘર કામ કરીએ, આ કરીએ, બધું કરીએ અને ફરીથી પાછા આપણે રાતના શું કરીએ, ફરીથી આપણે પાછા પુનઃ એટલે કે ફરીથી આપણે સુવા જઈએ ને, એટલે કે ફરીથી આપણે આપણી સુષુપ્ત અવસ્થામાં જઈએ. તો આ જે બ્રહ્માજીનો દિવસ અને રાત્રિ થાય છે એના સંદર્ભમાં જે આપણે બધા જીવો જે છે, આજે બ્રહ્માજી દ્વારા સૃષ્ટિ જે રચાયેલી છે, જે ભગવાન શ્રી કૃષ્ણ મારફત દ્વારા બ્રહ્માજી થયા અને બ્રહ્માજી દ્વારા સૃષ્ટિ થઈ, જે આપણે માનીએ છીએ પ્રમાણે. અને બ્રહ્માજીના પણ જે દિવસ રાત થાય છે તેમાં આપણી અવસ્થા શું છે, આપણી અવસ્થા આવી છે જેમ આપણે સૂઈએ છીએ અને જાગીએ છીએ અને પાછું કામ કરીએ છીએ અને પાછું સૂઈએ છીએ. એવી રીતે આપણી સુષુપ્ત અવસ્થામાંથી આપણે જાગૃત અવસ્થામાં, જાગૃત અવસ્થામાંથી પાછી સુષુપ્ત અવસ્થામાં, એટલે કે અવ્યક્તમાંથી વ્યક્ત, વ્યક્તમાંથી અવ્યક્ત, એવી રીતે કન્ટિન્યુઅસલી ચાલે છે. અને આને છે ને આપણે સંક્ષિપ્તમાં આપણે મિની પ્રલય, જેમ કોઈકે કીધું ને મિની પ્રલય તરીકે, અથવા તો મહાવિનાશ નહીં પણ એક મિની પ્રલય તરીકે કહેવાય છે ભગવાનની બ્રહ્માજીની દિવસ અને રાતને આપણે. અને આપણા માટે આ રીતે સમજી શક્યા કે કેવી રીતે અવ્યક્ત અને વ્યક્ત દશામાં આપણે થઈએ છીએ, એટલે કે આપણે સુષુપ્તમાંથી વ્યક્ત. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 19મા શ્લોકમાં કહે છે કે વારંવાર એટલે કે કન્ટિન્યુઅસ, ડે ઇન ડે આઉટ, જ્યારે બ્રહ્માજીનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતા જ તેઓ અસહાયપણે નાશ પામે છે. એટલે કે અહીંયા નાશ પામવાનો મતલબ શું, કે જે આપણે સમજાય સુષુપ્ત અવસ્થામાં. અને આવી રીતે જ્યારે બ્રહ્માજીનો દિવસ રાત કન્ટિન્યુઅસલી ચાલ્યા કરે છે અને જેની અવધિ આપણે જોઈ લીધી કે કેટલી લાંબી અવધિ છે બ્રહ્માજીના દિવસની અને બ્રહ્માજીના રાત્રિની, તો એની એ કન્ડિશનમાં આપણી શું અવસ્થા છે એ આપણે અહીંયા જાણી. આપણે અહીંયા 24 કલાકના પીરિયડમાં આપણે આપણી અવસ્થા જાણી કે સૂઈએ છીએ ને જાગીએ છીએ ને કામ કરીએ છીએ બધું. પણ આપણે ભગવાન બ્રહ્માજીની જે આપણે અવસ્થામાં જાણીએ તો એ આવી રીતે છે આપણે, કે બ્રહ્માજીનું જે આટલું લાંબુ આયુષ્ય છે એમાં જે ઘણા બધા જીવો જે છે આપણે એ આવી રીતે પોતે પ્રગટ થાય છે અને અપ્રગટ થાય છે, અથવા સુષુપ્ત અવસ્થામાં અથવા ફરીથી વ્યક્ત અવસ્થામાં આવે છે. આ સમજવું કદાચ થોડું ઘણું ડિફિકલ્ટ લાગે, પણ એક સરળ દાખલા દ્વારા આપણે આવી રીતે સમજી શક્યા કે કેવી રીતે બ્રહ્માજીનો દિવસ રાત અને આપણી દિવસ રાત એ પ્રમાણે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 20મા શ્લોકમાં આપણને કહે છે પ્લીઝ પોતપોત બધાને વિનંતી છે પોતપોતનો બેકગ્રાઉન્ડ અવાજ ઓફ રાખે, મ્યુટ રાખે. પ્રભુજી મ્યુટ છે આપનું માઇક. હોસ્ટે મ્યુટ કર્યું એટલે મને હું બી મ્યુટ થઈ ગયો હતો. ઓકે, તો હવે 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સિવાય, હવે કોના સિવાય, આ એટલે શું, અત્યાર સુધી શું સમજ્યા આપણે, ભૌતિક જગત, ભૌતિક જગત. જગત અને ઉપરાંત એની ઉપરાંત શું સમજ્યા, આ 14 લોક જે આવ્યા એ પ્રભુજી, 14 લોક, બરોબર. હા, એટલે કે અહીંયા આ સિવાયનો મતલબ શું, આ મીન્સ 14 લોક આવી ગયા. એમાં ખાલી આપણો પૃથ્વી લોક નહીં, મૃત્યુ લોક નહીં, 14 લોક આવી ગયા. એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. અવ્યક્ત શું કામે કહે છે, કારણ કે અહીંયા બેઠા બેઠા આપણને દેખાતી નથી અને એ આપણે જોઈ નથી શકતા. એટલે કે જે ચીજ જોઈ ન શકતા હોય આપણે એને કહીએ ને કે ભાઈ અવ્યક્ત છે, દેખાતી નથી મને, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ એને અવ્યક્ત તરીકે વર્ણવે છે. અને પછી શું કે છે, જે શાશ્વત છે એટલે કે પરમાનન્ટ છે. અત્યાર સુધી જે આપણે 14 લોક જોયા એ શું છે, એ પરમાનન્ટ નથી, શાશ્વત નથી. કારણ કે બ્રહ્માજીનું પણ આપણે આયુષ્ય કેલ્ક્યુલેટ કરીને જોઈ લીધું કે 311.04 ટ્રિલિયન યર, પછી એનો પણ નાશ થવાનો જ છે.
જેને આપણે બીજા શબ્દોમાં કહીએ છીએ કે મહાપ્રલય. એટલે કે આપણે મિની પ્રલય જાણ્યો બ્રહ્માજીના દિવસ રાત, અને પછી એક મહાપ્રલય થાય છે જેને ભગવાન શ્રી કૃષ્ણ વારંવાર તરીકે વર્ણવે છે. અને મહાપ્રલયના અંતે પછી ફરીથી બધી ચીજો શું છે ભગવાનના ઓલામાં પોતે અવસ્થિત થઈ જાય છે, અને ફરીથી પાછા કોઈ નવા બ્રહ્માજી નિયુક્ત ન થાય અને ફરીથી પાછું સૃષ્ટિનું સર્જન ન થાય ત્યાં સુધી બધા જીવો જે છે ભગવાનમાં સુષુપ્ત અવસ્થામાં રહેલા હોય છે. પેલા બ્રહ્માજીમાં સુષુપ્ત અવસ્થામાં રહેલા હોય છે જ્યાં સુધી બ્રહ્માજીનું આયુષ્ય હોય છે ત્યાં સુધી, અને જ્યારે બ્રહ્માજીનું પણ આયુષ્ય ખતમ થઈ જાય છે એટલે કે જ્યારે મહાપ્રલય થાય છે ત્યારે બધા જીવો ફરીથી ભગવાનમાં સમાઈ જાય છે. આખી સૃષ્ટિને બધું ભગવાનમાં સમાઈ જાય છે. અને એ કહીએ ને કે આપણે લાખો કરોડો ને અબજો વર્ષો સુધી સુષુપ્ત અવસ્થામાં રહીએ છીએ. ફરીથી પાછું જ્યારે બ્રહ્માજીનું સર્જન થાય અને બ્રહ્માજી પછી સૃષ્ટિનું સર્જન કરે ત્યારે ફરીથી પાછા બધા જીવો જે છે એ વ્યક્ત દશામાં આવે છે. એટલે કે એ બધી ચીજ શું છે ટેમ્પરરી છે. જી ભાવિન પ્રભુજી આપણે એડ્રેસ કરેલો છે. એટલે મિની પ્રલય ને મહાપ્રલય નો મેઇન ડિફરન્સ એટલે એમાં ખાલી બધા સુષુપ્ત અવસ્થામાં જતા રહે એ જ છે પ્રભુ, કે બીજું કઈ એટલે એમાં ક્લિયર ના થયો એટલા માટે બીજું કઈ નહીં. હા પ્રભુ, ઓકે બરોબર છે. મિની પ્રલય અને મહાપ્રલય વચ્ચેનો આપણે જો જોવા જઈએ ને તો ડિફરન્સ એ જ છે કે મિની પ્રલયમાં શું છે બધા જે જીવો ઇન એક્ઝિસ્ટન્સ હોય એ બ્રહ્માજીમાં અવ્યક્ત દશામાં રહી જાય છે, અને મહાપ્રલયના અંતે શું છે ઇન્ક્લુડિંગ બ્રહ્મા અને આખી જે સૃષ્ટિ જે છે એ બધું મહાવિષ્ણુમાં સુષુપ્ત અવસ્થામાં વહી જાય છે. સાદી ભાષામાં જોવા જઈએ તો આ જ ડિફરન્સ છે. આપણે આ બરોબર સમજાશું. ઓકે પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શાશ્વત છે, એટલે કે પરમાનન્ટ છે. બાકી બધા લોકો છે આપણે બધા નાશ પામવા વાળા છે, અને આ વ્યક્ત તથા અવ્યક્ત પદાર્થથી પરે છે. એટલે કે હવે અહીંયા હવે જો આ ભગવાન શ્રી કૃષ્ણ શબ્દ વાપરે છે, પહેલા શું કીધું આ સિવાયમાં 14 લોક આવી ગયા, અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે આ વ્યક્ત અને અવ્યક્ત. આ વ્યક્ત એટલે કે શું, જે આ સૃષ્ટિને આપણે પૃથ્વીને મૃત્યુલોકને આપણે જોઈ શકીએ છીએ, એટલે કે વ્યક્ત થઈ ગયું આપણે. અને એની ઉપરના પણ જે બધા લોક છે અને જે નીચેના લોક છે એને પણ આપણે જોઈ શકતા નથી, એટલે કે એ બધું થઈ ગયું અવ્યક્ત, એટલે કે નોટ ઇન એક્ઝિસ્ટન્સ જેવું આપણને લાગે છે, કારણ કે દેખાતું નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ જે પોતાનું અવ્યક્ત પ્રકૃતિ છે જેને શાશ્વત છે એ આ બધાથી પર છે, એનાથી પણ ઉપર આવેલું છે. એટલે કે ઇન શોર્ટ આપણે જોવા જઈએ ને તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા પોતાના ધામનું છે ને આપણને જ્યોગ્રાફિકલ લોકેશન આપે છે. આપણે જેમ કે માની લો આપણો જોબ ચેન્જ થાય અને આપણે એક શહેરમાંથી બીજા શહેરમાં જવાનું હોય ત્યારે આપણે આખું જ્યોગ્રાફિકલ લોકેશન ડિટરમાઇન કરીએ ને, કે માની લો આપણે બોમ્બેમાંથી આપણે પુણે જવાનું છે, તો બોમ્બેમાંથી આપણે બેંગ્લોર જોબ શિફ્ટ થવાની છે. તો આપણે વિચારીએ ને બેંગ્લોર ક્યાં આવ્યું, તો કે ભાઈ ભારતના દક્ષિણમાં આવ્યું. કેટલું દક્ષિણમાં આવ્યું, તો કે એનું લોંગિટ્યુડ લેટિટ્યુડ કેટલું છે આપણે એ માપીએ. પછી એની આજુબાજુમાં વ્યવસ્થા ને બધું શું છે એ બધું જોઈએ કે નહીં. આપણે એનું જ્યોગ્રાફિકલ લોકેશનનું અવલોકન કરીએ, એની સી લેવલથી કેટલું ઊંચું છે એ જોઈએ, એની આબોહવા કેટલી છે એ જોઈએ, ત્યાં સનરાઈઝ સનસેટ કેટલા ક્યારે થાય છે એ બધું જોઈએ કે નહીં આપણે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા છે ને આપણને પોતાના ધામનું જ્યોગ્રાફિકલ લોકેશન આપણને અહીંયા સમજાવે છે કે કેટલું ઉપર આવેલું છે, તો કે આ 14 લોક જે વ્યક્ત અને અવ્યક્ત પદાર્થોથી પર છે એનાથી પણ આપણે ઉપર આવેલું છે. આપણે જોયું જયારે 18મો અધ્યાય લેશું ને ત્યારે જયારે ભગવાન આપણને છે ને પોતાના ધામમાં પહોંચાડશે ત્યારે આપણે શોર્ટમાં આપણે જોશું કે ભગવાનનું ધામ અહીંયાથી એટલે કે કૃષ્ણલોક વૈકુંઠલોક કેટલું દૂર આવેલું છે, આપણે એની પણ આપણે ગણતરી માંડશું આપણે. એટલે કે પછી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જ્યોગ્રાફિકલ લોકેશન આપીને આપણને સમજાવે છે કે એનાથી પણ પરે છે, અને તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારું છે. એટલે કે સૌથી ઉપરમાં ટોપ મોસ્ટ છે એકદમ જ્યોગ્રાફિકલ લોકેશન વાઇઝ, અને કદાપી નષ્ટ ન થનારું, એટલે કે ક્યારેય નષ્ટ નથી થતું. ત્યારે આ 14 લોક નષ્ટ થાય છે પણ ભગવાનનું ધામ નષ્ટ નથી થતું. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યારે આ જગતમાંનું બધું નષ્ટ થાય છે ત્યારે પણ તે ધામ તેમનું તેમ જ રહે છે. એટલે કે આવી રીતે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને 20મા શ્લોકમાં પોતાના ધામનું વર્ણન કરે છે, કેટલું દૂર આવેલું છે, કેટલું ઉપર આવેલું છે, કેવી રીતે સર્વોપરી છે, અને એ ધામમાં જ્યારે પહોંચીએ છીએ ત્યારે આપણે ફરીથી પાછું આ ધામમાં આવવું પડતું નથી. અને આ જ્યારે જગતનું બધું નષ્ટ થાય ત્યારે ભગવાનનું ધામ શાશ્વત છે, પરમાનન્ટ છે, સર્વોપરી છે, ટોપમોસ્ટ છે, એ એમનું એમ રહે છે. એટલે કે એઝ ઇટ ઇઝ રહે છે આપણે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોકમાં હજી ઓર વર્ણન કરતા બતાવે છે કે જેને વેદાંતિ એટલે કે શું? જે લોકો બધા વેદો શાસ્ત્રોની બધાનું જે પઠન કરતા હોય, અધ્યયન કરતા હોય, અથવા તો જે લોકો જ્ઞાન યોગમાં બહુ પોતે પ્રવૃત્ત થયેલા હોય. આપણે જાણી ગયા છે કે જ્ઞાન યોગ, હઠ યોગ, કર્મયોગ, આ બધા અષ્ટાંગ યોગ, આ બધા રીતે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. એટલે કે વેદાંતિને એક રીતે આપણે જ્ઞાન યોગી તરીકે વર્ણવાય છે, જેને વેદાંતિ અપ્રગટ તથા અવિનાશી કહે છે. હવે વેદાંતિ લોકો એને અપ્રગટ શું કામ કહે છે? કારણ કે જે ભગવાનનું ધામ છે ને, એ ક્યારેય એક્ઝિસ્ટન્સમાં આવ્યું હોય અને પાછું ખતમ થયું હોય, સર્વાઈવ થયું હોય, એવું નથી. એટલા માટે અપ્રગટ છે, પહેલેથી છે જ ઓલરેડી, એઝ ઇટ ઇઝ છે. આપણે એનું કઈ નવેથી આપણે કહીએ કે નિર્માણ થયું હોય, ઇન એક્ઝિસ્ટન્સ આવેલું હોય, પછી સર્વાઈવ થયું હોય, પાછો પ્રલય થયેલો હોય, એવી રીતે નથી. જે બધા બાકી બધા લોકોનું થાય છે, જે ઉચ્ચતરથી લઈને નિમ્નતર સુધીના બધા લોકોનું થાય છે, એવી રીતે પ્રગટ થતા નથી, અસ્તિત્વમાં રહેતા નથી, પ્રલય થતો નથી. એટલા માટે વેદાંતિ લોકો એને કીધેલું છે કે અપ્રગટ છે. આપણે અપ્રગટનો મતલબ એમ નથી કે ભાઈ છે જ નહીં. અપ્રગટનો મતલબ કે ભાઈ પહેલેથી છે, શાશ્વત જ છે. આપણે પ્રગટ થયું, પુનઃસર્જન થયું, નિર્માણ થયું, અસ્તિત્વમાં આવ્યું, પ્રલય પામ્યો, નાશ પામ્યો, એવું બધું કઈ એને લાગતું પડતું જ નથી. એ છે મીન્સ છે, બસ. એટલે કે એ ધેટ સેઝ આપણે અપ્રગટ છે તથા અવિનાશી, એટલે કે ક્યારેય વિનાશ ન થવા વાળું છે, જે આપણને આગલા શ્લોકમાં બી સમજાયું. પછી કે છે જે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પેલા જ્યોગ્રાફિકલ લોકેશન આપણને સમજાવ્યા પછી હવે પોતાના ધામની આપણને પરિભાષા આપે છે કે જે ભગવાનનું ધામ જે છે એ પહોંચવું, એને પ્રાપ્ત કરવું, એ જ પરમ ગતિ કહેવાય છે. અને આપણા મનુષ્ય જીવન માટે આપણે એ જો લક્ષ્યને પ્રાપ્ત કરી શકીએ તો જ આપણે સર્વોત્તમ લક્ષ્ય પ્રાપ્ત કર્યું કહેવાય અને આપણા મનુષ્ય જીવનનો આપણે સદુપયોગ કર્યો કહેવાય. બાકી જો આપણે ઉચ્ચતર લોકને પ્રાપ્ત કરવાની કોશિશ કરીએ ને તો એ પણ પ્રાપ્ત કરી શકીએ છીએ, પણ ત્યાંથી પણ ફરીથી પાછું આપણા જયારે પુણ્યકર્મ ક્ષીણ થાય તો આપણે નીચે આવવું જ પડે છે. અને માની લો આપણા પુણ્યકર્મ ઓર લાંબા હોય, આપણે જયારે એના પ્રલય સુધી પણ આપણે સર્વાઈવ થઈ ગયા ઉચ્ચતર લોકમાં બી, એ માની લો બ્રહ્માજીનું પણ આપણને આયુષ્ય જેવું મળી ગયું તો પણ એનું પણ તો નાશ છે ને, એ પણ તો પાછું ભગવાનની સમાઈ જાય છે, સુષુપ્ત અવસ્થામાં વયા જાય છે. એટલે કે એ પણ આપણે પરમ ગતિ પ્રાપ્ત કરી ન કહેવાય. પરમ ગતિ ત્યારે જ આપણે પ્રાપ્ત કરી કહેવાય કે ઉચ્ચતર લોકની પણ ઉપર જયારે ભગવાનનું ધામ આપણે જયારે પહોંચી જઈએ તો જ આપણે પરમ ગતિ પ્રાપ્ત કરી કહેવાય. એટલે કે આ રીતે ભગવાને પોતાના ધામનું વર્ણન કરીને સાથે સાથે આપણને એ પણ બતાવ્યું કે આપણા જીવનનું લક્ષ્ય પણ આપણું ઈ જ છે. આપણે હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 22મા શ્લોકમાં વર્ણવે છે જેઓ સૌથી મહાન છે તે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે હવે આપણને સમજાઈ ગયું કે ભાઈ આપણા જીવનનું લક્ષ્ય શું છે, પરમ લક્ષ્ય શું છે રાધર, અને પરમ ગતિ પ્રાપ્ત કરવી હોય તો આપણે કેવી રીતે કરવાની, એટલે કે ફરીથી ભગવાન આપણને યાદ દેવડાવે છે. એટલે કે જે સૌથી મહાન છે કોણ, તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, અને તેની અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. એટલે કે ભગવાનની અનન્ય ભક્તિમાં આપણે જો પ્રવૃત્ત થઈએ નિરંતર, સતત, કન્ટિન્યુઅસ, વિધાઉટ એની સ્ટોપ, કમ વોટ મે, તો જ આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ, અથવા તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકતા નથી. એટલે કે જે આ અધ્યાયનું નામ છે ને આપણે ભગવત પ્રાપ્તિ અથવા તો અક્ષર બ્રહ્મ યોગ, એનું અહીંયા આપણને એકદમ કહીએ ને કે એકદમ રૂટમાં ભગવાન શ્રી કૃષ્ણ પહોંચીને આપણને બતાવે છે અનન્ય ભક્તિ દ્વારા જ મને પ્રાપ્ત થઈ શકે છે, અને મને પ્રાપ્ત થઈ શકે દેટ મીન્સ કે પરમ ગતિ પ્રાપ્ત થઈ ગઈ અને ભગવાનને આપણે પામી લીધા. ઓકે, નૈના પ્રભુજી કહે છે કે એટેન્ડન્સ લિંક મોકલો. મારા ખ્યાલથી આજે જીવેશ્વર પ્રભુજીને કંઈક પ્રોબ્લેમ છે, તો બાકી જે કોર્સ છે એમની પાસે છે, કોઈની પાસે એટેન્ડન્સ લિંક? હિરણમય માતાજી પાસે, સુરક્ષા માતાજી પાસે. I will check with Jignesh પ્રભુ, આની પાસેથી હું લઈને પણ ટ્રાય કરું પ્રભુ. ઓકે, ધન્યવાદ વિલાસ પ્રભુજી. એટલે કે આવી રીતે ભગવાન આપણને પરમ લક્ષ્ય બતાવીને જ બતાવે છે કે ભગવત પ્રાપ્તિ આપણે કેવી રીતે કરી શકાય. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન છે. હવે માની લો આપણે જયારે ભગવાનના ધામમાં પહોંચી ગયા તો ભગવાન ત્યાં શું કરે છે એ પણ હવે ભગવાન આપણને બતાવે છે. એટલે કે તેઓ પોતાના ધામમાં વિદ્યમાન છે, એટલે કે ભગવાન આપણી રાહ જોઈને ત્યાં બેઠા છે. ભગવાન ઇઝ અવેઇટિંગ
આપણે જે મહેમાનની કોઈની આગતા સ્વાગતા કરવાની હોય, કોઈ આપણને બહુ મોટું મહેમાન આપણા ઘરે આવવાનું હોય કે હું આ સમયે 8 તારીખે તમારે ત્યાં આવીશ, તો આપણે લોકો કેટલી પહેલા બધી તૈયારીઓ કરતા હોય છે. આપણે આપણા ઘરને બધું વ્યવસ્થિત કરી રાખીએ, થોડું સાફ સફાઈ બધી કરી લઈએ આપણે. ઓકે, ચાલો. સુરેશ પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી એટેન્ડન્સ ભરવા માટે. કેવી રીતે બધું સાફ સુથરું કરી રાખીએ, બધું આપણે વ્યવસ્થિત કરીને રાખીએ આપણે, અને એને આપણે આતુરતાથી રાહ જોઈએ, કારણ કે બહુ મોંઘેરો મહેમાન આપણા ઘરે આવવાનો હોય ને. તો આવી જ રીતે પણ છે ને, ભગવાન પણ છે ને એના ધામમાં બેઠા બેઠા છે ને આપણી રાહ જોવે છે, એના પરમ ભક્તોની, શુદ્ધ ભક્તોની. એટલે કે ભગવાન પોતાના ધામમાં વિદ્યમાન રહે છે, તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે ને તેમની અંદર બધું સ્થિત છે. એટલે કે ભગવાન ત્યાં બેઠા છે એટલે ખાલી એક જગ્યાએ સ્થિર છે એના જેવું પણ ભગવાન એમ નથી બતાવતા. ભગવાન સાથે સાથે આપણને શું કહે છે કે તેઓ બધી જગ્યાએ સર્વત્ર વ્યાપેલા છે. આપણે જોઈએ છીએ કે બી આકાશ તરીકે ભગવાન બધી જગ્યાએ છવાયેલા છે, વાયુ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ બધી જગ્યાની હાજરી છે, પાણીના સ્વાદ તરીકે ભગવાનની હાજરી છે, સૂર્યના પ્રકાશ તરીકે ભગવાનની હાજરી છે, ચંદ્રના છાયા તરીકે ભગવાનની બધી જગ્યાએ હાજરી છે, અને બધી ચીજો છે એ ભગવાનમાં સમાયેલી છે. હવે આ જે ચીજ અહીંયા ભગવાન બતાવે છે ને, આને થોડો ડિટેલમાં છે ને ભગવાન શ્રી કૃષ્ણ આગલા અધ્યાયમાં, એટલે કે 9મો અધ્યાય જે આપણે કાલે જોશું ને, રાજગુહ્ય યોગ, કોણ લેવા છું છે મને ખબર નથી, પણ એમાં જોજો તમે થોડા ઘણા આપણે વિરોધાભાસી આવા શ્લોક આવશે કે હું અંદર છું, બહાર છું, હું બધી જગ્યાએ છું પણ હું છું નહીં. તો એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્પષ્ટીકરણ કરીને આપણને 9મા અધ્યાયના આપણને બીજા, ત્રીજા, ચોથા 1 થી લઈને 5 શ્લોક જે છે ને, એમાં આ બધું ચીજ આપણને સ્પષ્ટીકરણ કરે છે કે કેવી રીતે હું પોતાના ધામમાં બેઠેલાથી બધી જગ્યાએ છવાયેલો છું, કેવી રીતે હું બધાની અંદર છું પણ બહાર પણ છું, કેવી રીતે હું એમાં સમાયેલો છું અને કેવી રીતે હું એમાં નથી બી સમાયેલો. આ બધી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગમાં પહેલા 5 શ્લોકમાં ક્લિયર કરશે. હવે પછી આપણે છેલ્લો પાર્ટ લઈએ આજનો આ અધ્યાયનો, અને છઠ્ઠો પાર્ટ, એટલે કે કૃષ્ણ ભગવાનની જો પ્રાપ્તિમાં આપણે આવી શુદ્ધ ભક્તિની જે સર્વોપરિતા છે, એટલે કે ભગવાને પણ આપણને સરસ રીતે બતાવી દીધું છે કે ભાઈ શુદ્ધ ભક્તો જ મને પ્રાપ્ત કરી શકે છે, અને સ્ટાર્ટિંગમાં પણ કીધું એના માટે હું સુલભ છું અથવા અવેલેબલ છું. હવે આવી રીતે અનન્ય ભક્તિ જે આપણે ભગવાનની કરતા હોઈએ તો એ સુકામે સર્વોપરિતા છે, સુકામે ટોપમોસ્ટ છે. તો એ સમજવા માટે પણ આપણે આ છેલ્લા 6 શ્લોક લેશું આપણે, 23 થી 28. આમાં પણ ઘણા શ્લોક એવા છે કે જે અષ્ટાંગ યોગ અને હઠ યોગીને એપ્લિકેબલ છે, જે આપણે સંક્ષિપ્તમાં વર્ણન કરીને આપણે આગળ સમજશું કે ભાઈ ભક્તિ યોગ જે છે એ સર્વોચ્ચ છે અથવા સર્વોપરી છે. તો 23મા શ્લોકમાં પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, જે કાળે જગતમાંથી વિદાય લેતી યોગીને પુનઃજન્મ પ્રાપ્ત થતો નથી, એટલે કે ફરીથી આ મૃત્યુલોકમાં આવવું પડતું નથી, અને જે કાળે વિદાય લેતા પુનઃજન્મ પ્રાપ્ત કરવો પડે છે, તેના 2 એવા અભિન્ન કાળ વિશે હું તને કહીશ. એટલે કે હવે ભગવાન શ્રી કૃષ્ણ એવો સમય બતાવવાના છે, એવા કાળ બતાવવાના છે કે જે સમયમાં જો આપણે આ શરીર છોડીએ તો ફરીથી પાછું આવવું ન પડે, અને એના ઉપરાંત જે બીજા સમયમાં જો આપણે શરીર છોડીએ તો ફરીથી પાછું આપણે આ મૃત્યુલોકમાં આવવું પડે. હવે આપણે જોઈએ સંક્ષિપ્તમાં કે ભગવાન શ્રી કૃષ્ણ આ સમયને બધાને કેવી રીતે વર્ણવે છે, અને એ ડિસ્કસ કર્યા પહેલા, વર્ણવ્યા પહેલા આપણે સૌપ્રથમ પહેલા આપણે બધાને કહી દઉં કે આ જે ભગવાન જે 2 કાળ વર્ણવે છે ને, એ આપણા માટે એપ્લિકેબલ નથી, કારણ કે આપણે બધા અત્યારે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થવા માટે આપણે ઓર ને ઓર આસક્ત થયેલા છે. કેમ આપણે અનન્ય ભક્તિના લેવલ સુધી આપણે પહોંચી શકીએ? આપણે આ બધું ચીજ એપ્લિકેબલ કોના માટે છે? તો કે હઠ યોગી માટે અને જ્ઞાન યોગી માટે, જે આપણે ઓલરેડી જાણી ગયા છે કે આપણા માટે અત્યારે વર્જિત છે અથવા નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે. તો આને આપણે સંક્ષિપ્તમાં ડિસ્કસ કરી લઈએ. તો 24મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય પરબ્રહ્મના જ્ઞાતા છે, પરબ્રહ્મ એટલે કે જે લોકો ભગવાનને જ્યોતિ, ઉર્જા, શક્તિના રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એના વિશે જ્ઞાન મેળવવાની કોશિશ કરે છે, એટલે એના લોકો જ્ઞાતા છે. તેઓ અગ્નિદેવના પ્રભાવ દરમિયાન પ્રકાશમાં, દિવસના શુભ સમયે, શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ 6 મહિના દરમિયાન આ જગતમાંથી દેહ ત્યાગ કરે છે, તેઓ પરબ્રહ્મને પામે છે. એટલે કે જેને ભગવાનની ઉર્જામાં, શક્તિમાં, પ્રકાશમાં વિલીન થવું હોય એ પોતે પોતાનું ટાઈમિંગ કરે છે. તમને ખ્યાલ હોય તો આપણે જ્યારે ક્રિકેટ મેચ જોઈએ ક્યારેક, તમારે હમણાં તો હવે ઘણા વર્ષોથી જોઈ નથી, પણ ક્યારેક પહેલા જોતો નાનો હતો ત્યારે કોમેન્ટ્રીમાં બોલતા ને, બેટ્સમેન હેઝ પરફેક્ટલી ટાઈમિંગ ધ બોલ, હી પરફેક્ટલી ટાઈમ ધ શોટ,
અને પછી ચોક્કો મારે અથવા છક્કો મારે ને એની પહેલા એક ટાઈપની આવી કોમેન્ટ્રી આવતી. યાદ છે કે નહીં કોઈને? શું કહો છો? કઈ નથી યાદ? ખાલી આ કે ના કહેવાનું છે? યસ પ્રભુજી. હા પ્રભુ. બરાબર. ઓકે. તો આમાં પણ છે ને જે લોકો હઠ યોગી અથવા અષ્ટાંગ યોગી હોય છે ને એ ટાઈમિંગ કરે છે. પરફેક્ટ ટાઈમિંગ હોતે આપણે. અને આ ટાઈમે પછી પોતે જો પ્રયાણ કરે, શરીરનો ત્યાગ કરે તો પછી ફરીથી પાછા આવતા નથી. હવે અહીંયા જે ટાઈમિંગ જે વર્ણવેલા છે ને એનું આપણે થોડું ઘણું આપણે શું એનો આપણે અર્થ લેવાનો છે અથવા એનું ઇન્ટરપ્રિટેશન શું લેવાનું છે સંક્ષિપ્તમાં જોઈ લઈએ. અગ્નિદેવના પ્રભાવ દરમિયાન એનો મતલબ શું આપણે? તો કે ભાઈ આપણી જે આત્માનો જે છે ને તેજ છે. તમને ખ્યાલ હોય તો 13મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ છેલ્લા શ્લોકમાં જઈને કહે છે કે આખા શરીરમાં જે પ્રકાશ છે એ શેના દ્વારા છે? તો કે આત્મા દ્વારા છે. જ્યાં સુધી આપણા શરીરની અંદર આત્મા છે ત્યાં સુધી આપણું શરીર ચાલે છે. એટલે આપણા આખા શરીરને ઉર્જા આપનાર કોણ છે? તો કે આપણી અંદર રહેલો આત્મા છે. જેવો આત્મા નીકળી જાય શરીર તો ઢગલો થઈને નીચે પડવાનો છે. શરીરમાં આપણા કોઈ તાકાત નથી. જ્યાં સુધી આત્મા ન હોય ને ત્યાં સુધી આપણા શરીરમાં કાંઈ તાકાત નથી. જેમ આપણે એક બલ્બ હોય, આપણે ઇલેક્ટ્રિસિટી ઓન કરીએ તો જ બલ્બ જલે ને, પણ જેવી આપણે સ્વિચ ઓફ કરી દઈએ બલ્બ બુઝાઈ જાય. તો આપણી અંદરમાં જે ઉર્જા છે, જે પ્રકાશ છે, 13મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે આપણને જે ઉર્જા છે, જે પ્રકાશ છે, જે તેજ છે એ બધું આત્માના કારણે છે. અને જેટલી આપણી આત્મા શુદ્ધ હોય ને એટલો આપણા તેજસ્વી બનીએ, આપણે એટલા આપણે એનર્જેટિક બનીએ, એટલા આપણે પાવરફુલ બનીએ. અને આપણી આત્માનું તેજ ક્યારે વધે? જ્યારે આપણી આત્મા માયાથી આવૃત ન હોય ત્યારે. અધરવાઇઝ જો આપણી આત્મા માયાથી આવૃત રહેલી હોય ને પ્રકાશ તો આપે, આછો આછો પ્રકાશ આપે. જેમ સૂર્યનો પ્રકાશ હોય, વાદળા એને ઘેરી લે તો આપણને કેવું અંધારા જેવું લાગે, એવી રીતે છે. અને વાદળા જ્યારે હટી જાય એટલે કે આપણે મોહ માયાના આવરણમાંથી બહાર નીકળી જઈએ ત્યારે સૂર્યનો પ્રકાશ કેવો હોય, ત્યારે આપણી અંદર તેજ કેવું હોય, ત્યારે આપણો આત્માનો તેજ કેવો હોય. તો અહીંયા અગ્નિદેવના પ્રભાવ મીન્સ એ આપણો આત્માનો તેજ. કેટલું આપણે જ્ઞાન કેળવેલું છે, કેટલું ભગવાનને સમજ્યા છે, કેટલું ભગવાનમાં માનીએ છીએ, કેટલું ભગવાનમાં વિશ્વાસ છે, કેટલી આપણે માયાથી વિરક્તિ કેળવેલી છે, એ બધું ડિટરમાઇન કરે છે આપણું તેજ. અને પ્રકાશમાં અથવા દિવસના શુભ સમયમાં મતલબ શું? આ બધું આપણે આત્મજ્ઞાનમાં આવી ગયું. આધ્યાત્મિક જ્ઞાન, આત્મજ્ઞાનમાં એના દ્વારા જ આપણો પ્રકાશ ઓર ને ઓર વધે આપણે. અને પછી શુક્લ પક્ષમાં અથવા સૂર્યના ઉત્તરાયણના 6 મહિના, આને સંદર્ભ અથવા મિનિંગ આપણે શું કાઢવાનું છે? આપણે ફરીથી એટેન્ડન્સ લિંક મૂકી દીધેલી છે. એટલે કે 6 મહિના મીન્સ આપણી 6 ક્વોલિટીઝના રૂપમાં આપણે લઈએ. નમ્રતા હોઈએ, વિવેકી હોઈએ, આપણે તમામ ભૌતિક આસક્તિઓનો ત્યાગ કરી દીધેલો હોય, વિરક્તિ કેળવેલી હોય, આપણે ઈચ્છાઓ પર આપણું નિયંત્રણ કેળવેલું હોય. ઓટોમેટિકલી જો વિરક્તિ કેળવેલી હોય આપણે તો પછી ઈચ્છાઓ પર આપણો કાબુ આવી જ જાય. અને આપણે ક્રોધનો પણ નાશ, એટલે કે ક્રોધ ઉપર પણ ઇન્દ્રિય ઉપર કાબુ મેળવી લઈએ તો ઓટોમેટિકલી આપણી ક્રોધ ઉપર કાબુ આવવાનો છે. કારણ કે ક્રોધનું કારણ શું છે? ભગવાને શું કીધું છે? ઇન્દ્રિયાનુભૂતિમાંથી જન્મે છે આપણે. અને સૂર્યપ્રકાશની તેમ તેજસ્વી, એટલે કે ઓટોમેટિકલી આપણું તેજ વધતું જાય. અને સર્વોચ્ચ શાણપણ, એટલે કે ટોપ મોસ્ટ બુદ્ધિ. ભૌતિક દુનિયાની ડિગ્રીઓ લઈને બુદ્ધિ નહીં, પણ આધ્યાત્મિક જ્ઞાન કેળવીને આપણે બુદ્ધિ કેળવીએ તો એ આપણી ટોપ મોસ્ટ બુદ્ધિ છે આપણે. એટલે કે આ રીતે આનો બધો આપણે સંદર્ભમાં આપણે શોર્ટમાં ઇન્ટરપ્રિટેશન લીધું અથવા મિનિંગ લીધું. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 25મા શ્લોકમાં કહે છે, ધુમાડો રાત્રિ કૃષ્ણ પક્ષમાં કે જે સૂર્ય દક્ષિણયાનમાં હોય તો 6 મહિનામાં જે યોગી મૃત્યુ પામે છે તે ચંદ્રલોકમાં જાય છે, પરંતુ ત્યાંથી પુનઃ પાછો આવે છે. હવે અહીંયા જે યોગી છે એ કોણ છે? તો કે અષ્ટાંગ યોગી અને હઠ યોગી. હવે આપણે 6થા અધ્યાયમાં તમે યાદ કરો, અર્જુનનો પ્રશ્ન શું હતો? કોઈને યાદ છે? જેનો ભગવાન શ્રી કૃષ્ણ પછી 41મા અને 42મા શ્લોકમાં જવાબ આપે છે. આપણે બધા લેવલ 2માં છીએ. ઘણું બધું કનેક્ટિંગ આવશે. આ બધું કોઈને યાદ નથી આવતું? અસફળ યોગીની ગતિ હશે. અસફળ યોગીની. તો માની લ્યો અષ્ટાંગ યોગને હઠ યોગ ફોલો કરે છે, પૂરેપૂરો પ્રયાસ કરે છે કે ભાઈ આ જ કાળમાં હું મારું શરીર છોડું, પણ માની લો અસફળ થાય તો, સિદ્ધિ ન પામી શકે તો
એટલે કે જે આ યોગી મૃત્યુ પામે છે, એટલે કે પ્રયાસ કરતા કરતા પોતે અસફળ થયો અને એનું શરીર છૂટી ગયું, અને ઈ ટાઈમ બીજો વિપરીત છે, જે ભગવાને વર્ણવ્યો કે જો આ ટાઈમમાં મૃત્યુ પામ્યો તો પાછો નથી આવતો. પણ હવે હઠ યોગીને ગમે તેટલું ને ફોર્સિબલી કર્યું બી પણ ફેલ તો થઈ જ શકે. અર્જુને પ્રશ્ન કર્યો જ છે, તો એવા લોકો ફેલ થાય છે. અને આવી રીતે જો આ કાળમાં મૃત્યુ થાય તો એને ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે, તે ચંદ્રલોકમાં જાય છે. હવે તમે યાદ કરો ભગવાનનો 41માં અને 42 શ્લોકમાં ત્યારે જવાબ શું હતો અર્જુનનો? યાદ છે કોઈને? જોઈને બી બોલી શકો છો. ચાલો ભગવદ ગીતા રેફરન્સ તરીકે યુઝ કરો. હું શ્લોકનો રેફરન્સ આપી દઉં છું. એટલે એ લોકો પ્રભુજી ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ લે છે. બરોબર, ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ લે છે. અને હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઉચ્ચ બ્રાહ્મણ લોકમાં પણ જન્મ લે છે ને પ્રભુજી? લોકોમાં પણ જન્મ લે છે. બરોબર, એટલે કે અહીંયા તમે સમજી શકો છો કે ફરી તો પાછું આવવાનું જ છે. પણ એણે માની લ્યો અષ્ટાંગ યોગ અને હઠ યોગ ફોલો કર્યો, ઘણી એવી સારી એવી સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી, તો પેલા શું છે, ચંદ્રલોકમાં જાય છે. અને એને જે પ્રમાણે પુણ્ય કરેલા હોય બધું એ પ્રમાણે ત્યાં ચંદ્રલોકમાં ઘણા વર્ષો લઈને ત્યાં ભોગવે છે. અને પરંતુ ત્યાંથી પુનઃ પાછો આવે છે. તો પુનઃ જે પારે પાછો આવે છે, તો હવે તમે કનેક્ટ કરો જે ભગવાન 41 અને 42માં શ્લોકમાં કીધું હતું, એટલે કે મનુષ્ય જીવન તરીકે કેવા કુટુંબમાં જન્મ પ્રાપ્ત કરે છે. સમજાણું? ઇઝ ધેટ ક્લિયર? કેટલું બધું કેટલું ડીપ લિંકિંગ છે, કેટલું ગુહ્ય લિંક છે. તમે જો એક એક શ્લોકને તમે આપણે કન્ટિન્યુઅસલી મનોમંથન કરતા રહીએ ને, તો આપણને ભગવાને બધી ચીજોનું સ્પષ્ટીકરણ કરેલું છે. એને આવી રીતે સિદ્ધિ યોગ પ્રાપ્ત કરી લીધી, એનો એ પણ બેકાર નથી જતો. ચંદ્રલોકમાં જાય છે, પેલા ફરીથી પાછો અહીંયા આવે છે. અહીંયા પણ ક્યાં આવે છે, તો કે જેવા બે જે ભગવાન 41 અને 42 શ્લોકમાં વર્ણવ્યું ત્યાં એનો પુનઃજન્મ થાય છે. અને હવે અહીંયા પણ આપણે શોર્ટમાં સમજી લઈએ કે આ બધી ચીજોને આપણે શું સમજવાની છે, આનો મિનિંગ શું છે. ધુમાડો એટલે કે શું? મૂંઝવણ, શંકા, ડાઉટફુલ ને એવું બધું. આપણે રાત્રિનો મતલબ શું, તો કે અજ્ઞાન. આપણે જાણીએ છીએ પ્રકાશ એટલે જ્ઞાન, તો રાત્રિ એટલે અજ્ઞાન. અને અજ્ઞાન શું, તો કે આધ્યાત્મિક જ્ઞાન, આત્મજ્ઞાન નથી હોતું. અને કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણયાનમાં 6 માસ એટલે ક્યાં, તો કે હજી મનમાં કોઈક ઈચ્છા રહી ગઈ હોય છે. જેવા એ લોકો યોગી પણ શું છે, વિચલિત થાય છે ને, ભ્રમિત થાય છે ને, પતિત થાય છે ને, કોઈક ને કોઈક આકર્ષણથી ફરી પાછી કોઈક ઈચ્છા લાગી જાય છે. આપણે શાસ્ત્રમાં ઘણા બધા એક્ઝામ્પલ છે, એવા યોગી લોકો પણ વિચલિત થયા છે, પતિત થયા છે. એવી કોઈ ઈચ્છા જાગે છે, ક્રોધ થાય છે, લોભ જાગે છે, આકર્ષણ થાય છે, આળસ હોય છે, વિલંબ હોય છે. આ બધા આપણે આ રીતે 6 માસ લેવાના છે કે આમાં ત્યારે પતિત થાય છે અથવા વિચલિત થાય છે તો એની ગતિ શું થાય છે. પણ ડેફિનેટલી આ બધી ચીજ આપણા માટે એપ્લિકેબલ નથી. ફરીથી યાદ દેવડાવી દો. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 26માં શ્લોકમાં કહે છે, વૈદિક મતાનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના 2 માર્ગ છે. એટલે કે આપણા બધા શાસ્ત્રોમાં અને વેદોમાં છે ને આ બધી ચીજો લખેલી છે. અને એ જ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સંક્ષિપ્તમાં બતાવી દીધી. એક પ્રકાશનો શુક્લ પક્ષ અને બીજો અંધકારનો કૃષ્ણ પક્ષ. જ્યારે મનુષ્ય પ્રકાશમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવતો નથી, અને જ્યારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવે છે. એટલે કે આખી ચીજ સંક્ષિપ્તમાં સમજાવીને એનો રેફરન્સ બી ટાંકવી દીધો કે આ ચીજ મેં તને જે સમજાવી છે એ ક્યાંથી લેવામાં આવેલી છે, તો કે આપણા બધા વૈદિક શાસ્ત્રોમાંથી બધી લેવામાં આવેલી છે. એટલે કે જેમ સાચા ગુરુ હોય ને, એ હંમેશા એનો રેફરન્સ ટાંકવે, ક્યાં શાસ્ત્રમાં કઈ જગ્યાએ કઈ ચીજ લખવામાં આવેલું છે. શાસ્ત્ર બહારની કોઈ ચીજ કઈ કહે નહીં આપણને. તો અહીંયા ભગવાને રેફરન્સ બી આપી દીધો, સંક્ષિપ્તમાં સમજાવી બી દીધું અને સમરાઇઝ બી કરી દીધું છેલ્લે કે આવી રીતે જે મૃત્યુ પામે છે તો આ ટાઈમમાં મૃત્યુ પામ્યો હોય તો પાછો આવતો નથી, અને બાકીના ટાઈમમાં મૃત્યુ પામે તો એ પાછો આવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણા ઉપર આવે છે, એટલે કે આપણા ભક્ત ઉપર આવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ મજાનું બતાવે છે અર્જુનના મારફત દ્વારા. એટલે 27માં શ્લોકમાં કહે છે, હે અર્જુન, જો કે ભક્તો આ બંને માર્ગોને જાણે છે, આપણે પણ જાણી ગયા ને, ફોર ધ સેક ઓફ અવર નોલેજ, જાણકારી પૂરતું આપણે પણ જાણી ગયા, છતાં તેઓ મોહગ્રસ્ત થતા નથી. મોહગ્રસ્ત શેમાં નથી થતા? અહીંયા મોહગ્રસ્ત નો મતલબ શું છે? હવે તમે કહો મને, શું અહીંયા શેનો મતલબ લ્યો છો આપ મોહગ્રસ્ત નો? ભગવાનને ધામને પામવામાં જલ્દી મોહ, આ કરી લે તો જલ્દી પામી જાય, આ કરીએ તો જલ્દી પામી જાય, એવો કોઈ મોહ નથી. બરોબર, ઓકે.
આજે બીજો કોઈ જવાબ આપણી પાસે? અહીંયા મોહગ્રસ્ત નો મતલબ એટલે શું છે? ક્યારે ક્યારે મરણ થશે તો શું થશે એવી ચિંતા કરવાની જરૂર નથી એમ. હા, બરાબર. બંને રીતે આપણે પેલા માતાજીએ જવાબ આપ્યો એ પણ છે. આપણે એ મોહગ્રસ્ત પહેલા તો શું કે ભગવાને જે અલગ અલગ ટાઈમ બતાવ્યા ને, આપણે વિચારીએ મારું મૃત્યુ ક્યારે થશે, આ ટાઈમમાં થશે કે ઓલા ટાઈમમાં થશે, એટલે કે એમાં પણ આપણને મોહ જાગવા માંડે ક્યારે. અને ફરીથી પાછું એના ઉપરાંત મોહ શું, તો કે ભગવાનનું ધામ ક્યારે હું પામીશ, ભગવાનનું ધામ કેવી રીતે જલ્દી પહોંચીશ, કારણ કે ભગવાને આપણને પરમ ગતિ બી બતાવી દીધી. તો જે ભક્તો હોય છે ને એને મોહગ્રસ્ત થતા નથી, એટલે કે આ કોઈ પણ આવો પણ મોહ નથી રહેતો. આપણે તમે જોજો લેવલ 3 માં જયારે આવશો ને ત્યારે આપણે 5 ટાઈપની મુક્તિ જાણશું. સાયુજ્ય મુક્તિ, પછી આપણે સાલોક્ય મુક્તિ, સારૂપ્ય મુક્તિ, પછી સારશિષ્ટ મુક્તિ અને સામીપ્ય મુક્તિ. આ 5 ટાઈપની મુક્તિ જાણશું. તો જે ભગવાનના જે સાચા ભક્તો હોય છે ને એને આ 5 ટાઈપની મુક્તિમાં પણ છે ને ઇન્ટરેસ્ટ નથી હોતો. એટલે કે એમાં પણ એ લોકો મોહિત નથી થતા. એ લોકો શેમાં ને શેમાં મોહિત થાય છે, તો એ ખાલી કેવળ અને કેવળ ભગવાનની સેવા, પૂજા અને ભગવાનની ભક્તિ કરવામાં. અને ડેફિનેટલી આ બધા ટાઈમ સમયમાં એમાં તો એને પછી પાછળ મૂકી દીધું હોય છે. એમાં તો એને કોઈ ઇન્ટરેસ્ટ જ નથી હોતો. ઇવન આ 5 ટાઈપની જે ભગવાન મુક્તિ કહે છે ને એ મુક્તિમાં એને ઇન્ટરેસ્ટ નથી હોતો. એને ખાલી ભગવાનની ભક્તિમાં જ ઇન્ટરેસ્ટ હોય છે. એ જ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે તેઓ મોહગ્રસ્ત થતા નથી. માટે તું સદા ભક્તિમાં સ્થિર રહે. એટલે કે આપણે કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિ કરવાની છે. બાકી બધું છે ને ભગવાન ઉપર છોડી દેવાનું છે બસ. કારણ કે ભગવાન આપણને ગેરંટી આપે છે. આપણે કુલશેખરનો સ્ત્રોતમ જોયું ને, મુકુંદમાલા સ્ત્રોતમાં ભગવાને શું કીધું કે અંતકાળે હું મારા ભક્તને યાદ કરીશ અને હું એને પાછો મારા ધામમાં લઈ જઈશ. બોલો, અંતકાળે ગમે તે કારણ પર કોઈ કારણસર આપણે જો ભગવાનનું નામ ન લઈ શકાતો, સ્મરણ ન કરી શકાતો, આટલી હદ સુધી ભગવાને આપણને રાઇટિંગમાં ગેરંટી આપી દીધેલી છે. બોલો, એશ્યોરન્સ આપી દીધેલું છે. આનાથી વધારે શું જોઈએ? આપણે ખાલી આપણી ભક્તિમાં સ્થિર રહેવાનું છે બસ. ભક્તિ કરો, ભગવાન ઉપર છોડી દો બસ. કાંઈ ચિંતા કરવાની જરૂર નથી બસ. બસ, સરસ પ્રભુજી, ધન્યવાદ. અને હવે અંતમાં એના ફળ રૂપે બી ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ઓર સ્પષ્ટ કરી દે છે આપણને આ છેલ્લા શ્લોકમાં, 28મા શ્લોકમાં, કે જે મનુષ્ય ભક્તિમાં સેવાના માર્ગનો સ્વીકાર કરે છે, બસ આપણે એ માર્ગ ઉપર ચાલવાનું છે, એનો સ્વીકાર કરી લેવાનો છે, એમાં આગળ વધવાનું છે. એમાં આપણી ગાડીને ફર્સ્ટ ગિયર, સેકન્ડ ગિયર, થર્ડ ગિયરમાં નાખવાની છે બસ. બાકી ભગવાનને ભરોસે, ડેસ્ટિનેશન ઉપર તો ભગવાન લઈ જશે આપણને બસ. તે એટલે કે જેણે આ માર્ગ અપનાવેલો છે તે વેદ ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. હજી જો કોઈક એવી શંકા કુશંકા રહી જાય ને કે હું તો ખાલી ભગવાનની ભક્તિ કરું છું, મેં તો આ બધું વેદ ધ્યાન કર્યું નથી, મને તો શ્લોક આવડતા નથી, શ્લોક યાદ રહેતા નથી, હું એનું પઠન કરી શકતો નથી, મેં આ બધું વેદ ધ્યાન નથી કર્યું તો શું થશે મારું? અને ઓલો તો કેટલું બધું વેદ ધ્યાન કરે છે, કેટલું બધું ચિંતન કરે છે, કેટલા બધા શ્લોક વાંચે છે, યાદ કરે છે, એને શું બીજું ફળ મળશે? અથવા તો કોઈ વિચારે, માની લો કોઈ તપ કરતું હોય, ઓલું કેટલું તપ કરે છે, કેટલું બધું અષ્ટાંગ યોગ, હઠ યોગને ફોલો કરે છે. પછી કોઈ યજ્ઞ કરતા હોય એવા માની લ્યો, કોઈ દાન કરતા હોય, ઘણા બધા પૈસા હોય, લાખો કરોડો દાનમાં આપતા હોય આપણે, અથવા તો કોઈ તાત્વિક સકામ કર્મથી ઘણા એવા પુણ્યશાળી હોય, પરોપકારી કાર્ય કરતા હોય, તો આ લોકો બધાને જે ફળ મળશે એ ફળ મને નહીં મળે શું? ફક્ત એવું વિચાર ને ક્યારે. તો ભગવાન શ્રી કૃષ્ણ એકદમ સ્પષ્ટીકરણ કહી દે છે કે આ લોકો બધાને જે ફળ મળે છે એવા ફળોથી વંચિત રહેતો નથી. કોણ વંચિત રહેતો નથી? કે જે મનુષ્ય ભક્તિ સેવાનો માર્ગ સ્વીકાર કરે છે, તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો મળે છે. એટલે કે આ લોકો બધાને જે કઈ થોડા ઘણા અલ્પ ફળ મળતા હશે ને એ બધા ફળ છે ને જે ભક્તિ કરે છે ને એને બધા ફળો મળી જાય છે. અને પછી હજી ઉપરાંત શું કે છે? અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. માની લ્યો જેને વેદ ધ્યાન કર્યું, જ્ઞાન યોગમાં પડ્યો રહ્યો, હઠ યોગમાં પડ્યો રહ્યો, તપ કર્યું, યજ્ઞ કર્યા, બધું કર્યું, એને શું મળવાનું? ભગવાન નથી મળવાના છે એના. એ લોકો શું છે? ભગવાનમાં વિલીન થઈ જવાના છે. એને ઉર્જા, એની શક્તિ, એના પ્રકાશમાં ભગવાનના ધામ સુધી નથી પહોંચવાના. જેમ ભગવાને સ્ટાર્ટિંગમાં કીધું ને, એના માટે હું સુલભ છું, અવેલેબલ છું. તો ભગવાન કોના માટે અવેલેબલ છે? આ જેને ભક્તિમય માર્ગ અપનાવ્યો હોય ને એના માટે અવેલેબલ છે. અને ભગવાન ક્યાં વિદ્યમાન છે એ પણ આપણને અધ્યાયમાં બતાવ્યું, તો કે હું મારા ધામમાં બેઠેલો વિદ્યમાન છું.
એટલે કે ભગવાનના ધામમાં પહોંચીને ભગવાનની આપણે સામીપ્યમાં આપણે સેવા કરવાનો આપણને ત્યાં મળે છે મોકો. એટલે કે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે કે ત્રણેય ચીજમાં કેટલો બધો ડિફરન્સ ચીજ છે આપણે જોઈએ. હવે આ બધી ચીજ આપણે ડિટેલમાં વર્ણવી એક પિક્ચરિકલ ડિફરન્સ પ્રમાણે આપણે જોઈ લઈએ શોર્ટમાં. આપણે કે જે લોકો માની લ્યો યોગીઓ છે, જેમાં આપણે જ્ઞાન યોગી અને હઠ યોગી આવી ગયા, અષ્ટાંગ યોગી બી આવી ગયા. એમાં બધા એ લોકો શું છે, પ્રકાશમાં જ્ઞાનમાં ને બધામાં હોય છે, પણ એ લોકો શેમાં પ્રાપ્ત કરે છે પરિણામ? એ લોકોનું એન્ડ રિઝલ્ટ શું? તો કે બ્રહ્મ જ્યોતિમાં એ લોકો વિલીન થઈ જાય છે આપણે. અને જે લોકો કર્મકાંડીઓ એટલે કે સારા કર્મો કરતા હોય, શાસ્ત્રો પ્રમાણે જે બધા કર્મ અને બધી વિધિઓ લખેલી હોય એ પ્રમાણે યજ્ઞો કરતા હોય, પ્રમાણે ભગવાનની સ્તુતિ કરતા હોય, એટલે કે એ લોકો પણ છે ને આપણે અંધકારમાં રહેલા છે, કારણ કે એને ભગવાન વિશેનું છે ને સંપૂર્ણ જ્ઞાન હજી પ્રાપ્ત નથી થયેલું. કેવી રીતે ક્યાં અલગ અલગ ધામમાં પહોંચવું, અલગ અલગ ઉચ્ચ લોકમાં પહોંચવું, એ ત્યાં જેનું જ્ઞાન ત્યાં સીમિત હોય છે. એટલે કે ટુ ધેટ એક્સટેન્ટ એ લોકો અંધકારમાં હોય છે. અને એ લોકો એવી રીતે શું કરે છે, ઉચ્ચતર લોકમાં પ્રાપ્ત થાય છે, સ્વર્ગીય ગ્રહોની પ્રાપ્તિ થાય છે. અથવા પછી જયારે એ લોકોના પુણ્ય કર્મ ને બધું પૂરું થાય છે ત્યારે ફરીથી પાછા પૃથ્વી ઉપર આવે છે. પણ જે સર્વોપરી એટલે કે જે ટોપમોસ્ટ જે છે એ કોણ છે? જે આપણે આ જાણ્યું કે એવી ભક્તિની સર્વોપરિતા 23-28 શ્લોકમાં જે ભક્ત જે છે, ભક્તનો માર્ગ અપનાવેલો છે, એ ગમે તે સમયે ગમે તે કાળે, કૃષ્ણ પક્ષ હોય કે શુક્લ પક્ષ હોય, અંધકારમય હોય કે પ્રકાશમય હોય, એ બધું જોવાનું કોઈ એને મતલબ જ નથી. એ હંમેશા કૃષ્ણ લોક અથવા ભગવાનના ધામને વૈકુંઠ લોકને પ્રાપ્ત કરે છે. આ રીતે સમરી રીતે આપણે જોયું 23-28 શ્લોકનો બી સારાંશ. હવે આપણે આ રીતે આપણો અહીંયા 8મો અધ્યાય કમ્પ્લીટ થાય છે, અક્ષર બ્રહ્મયોગ અથવા બ્રહ્મ પ્રાપ્તિ. આપણે અલગ અલગ 6 વિભાગ કમ્પ્લીટ કરી લીધા અને અલગ અલગ આપણે 1-28 શ્લોક બી આપણે સંપૂર્ણ કરી લીધા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે હરે કૃષ્ણ પ્રભુજી. રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ. પ્રશ્નો હોય તો લઈ શકીએ છીએ આપણે.